દંડવત પ્રણામ. બધાનું સ્વાગત છે. દંડવત પ્રણામ. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ 40મી બેચ અધ્યાય ચોથો લેવલ 1 ની ચર્ચાઓ કરવા માટે બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે. ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં અર્પિત કરીશું. મંગલાચરણથી આજના સેશનને આપણે શરૂઆત કરીશું. ઓકે, અમારો અવાજ ક્લિયર હશે અને સ્લાઇડ પણ તમને વિઝિબલ હશે, બરાબર છે ને? ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજનશલાકયા ચક્ષુરુન્મિલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગે શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण હરે कृष्ण प्रभुजी. हरे कृष्ण પ્રભુજી. ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. આજના ચોથા અધ્યાયના સેશનમાં બધા જ પાર્ટિસિપન્ટનું સ્વાગત છે. અત્યાર સુધી આપણે પહેલો અધ્યાય ભણી ચૂક્યા છે, અર્જુન વિષાદ યોગ, અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો, અર્જુન ધૃતરાષ્ટ્ર દુર્યોધનની મનસ્થિતિ. બીજો અધ્યાય આપણે ભણી ચૂક્યા એ જ 5 પ્રશ્નોના જવાબ, એટલે બીજો અધ્યાય પતનના 8 કારણો, સ્થિત પ્રજ્ઞના લક્ષણો. મોટું ભગવદ ગીતામાં જે કઈ આવશે, કર્મયોગ આવશે, સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, ભક્તિ યોગ, ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ, બધું થોડું જ્ઞાન યોગ પણ અધ્યાય બીજામાં આપેલો છે. એટલે અધ્યાય બીજાનું નામ છે ગીતાનો સાર. ત્રીજો અધ્યાયની શરૂઆત કરી ગઈકાલે અને આપણે જોયું કે ભગવાન એમાં કર્મયોગનું જ્ઞાન આપે છે. શું કામ આપે છે? અર્જુનજી કન્ફ્યુઝ છે. ભગવાન કર્મયોગમાં આગળ વધુ, જ્ઞાન યોગમાં આગળ વધુ કે ત્યાગ માર્ગ ઉપર આગળ વધુ, કઈ ખબર નથી પડતી. આઈ એમ કન્ફ્યુઝ. ભગવાન ત્રીજા અધ્યાયમાં કર્મયોગનું જ્ઞાન આપે અને ચોથા અધ્યાયમાં અર્જુનનો પ્રશ્ન નથી અને ડાયરેક્ટ જ ભગવાન દિવ્ય જ્ઞાનની શરૂઆત કરે છે. જેવું અધ્યાયનું નામ છે એવું જ આ અધ્યાયમાંથી ઘણું બધું શીખવા મળશે. મેં તમને ગઈકાલે પણ કહ્યું હતું. ઓકે, શરૂઆત કરીશું. અધ્યાયને અલગ અલગ 6 વિભાગમાં વિભાજિત કરવામાં આવેલો છે, જેમાં પહેલો વિભાગ છે એ શ્રીમદ ભગવદ ગીતાનો ઇતિહાસ બતાવી રહ્યો છે. તમને બધાને મારો એક પ્રશ્ન છે કે તમે બધા ઘણી બધી ભગવદ ગીતા વાંચી હશે, ખાસ તો 1-2 વખત જે રિપીટર હોય એ આ ઓથેન્ટિક આન્સર આપી શકે. પહેલી વાર જેને જોઈન કર્યું અને ભગવદ ગીતા વાંચી જ નથી એની પાસે કદાચ આન્સર હોય ના શકે, એવું બને. તો તમે લોકોએ, જે લોકો રિપીટર છો, 1, 2, 3 વખત લેવલ 1 કર્યું છે, તમે અલગ અલગ ભગવદ ગીતા વાંચી હશે. શું લાગે છે કઈ ઓથેન્ટિક ભગવદ ગીતા? એટલે પ્રભુપાદજીની ભગવદ ગીતા યથારૂપ છે
અને એના સિવાય બજારમાં કેટલી બધી અલગ અલગ ભગવદ્ ગીતાઓ અવેલેબલ છે. તો કઈ ભગવદ્ ગીતા વાંચી અને જીવનમાં પરિવર્તન આવ્યું છે વિશ્વમાં અનેક અનેક દેશોની અંદર, અને તમારા જીવનમાં પણ કઈ ને કઈ પરિવર્તન આવ્યું છે, કઈ ભગવદ્ ગીતા છે? બોલો વિજયાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવદ ગીતા યથારૂપ એ પેલા તો ખબર જ નથી, બસ એમ જ હતું કે માત્ર અર્જુનનું યુદ્ધ કરવાનું એક જ કારણ એ વિષાદ. બીજી બધી ભગવદ્ ગીતા વાંચીએ તો એવું લાગે કે ભગવદ્ ગીતા છે અર્જુન માટે છે ને આપણે કઈ એમાં લેવા દેવા છે નહીં, મોટા ભાગે આવું લાગે. બરાબર. જયારે પ્રભુપાદના આશ્રય જાય, ગુરુ શિષ્ય પરંપરામાં આવતા આચાર્યો, તે પ્રકાશ સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામા નિષ્ઠદાસ પ્રભુજી પાસે આપણે જઈએ ત્યારે આપણને જે ગાઈડન્સ આપે ત્યારે ખબર પડે ભગવદ્ ગીતા કોના માટે છે. યસ, ડોક્ટર હેતલ મિસ્ત્રીજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવદ ગીતા તો એઝ ઇટ ઇઝ હતી મારી પાસે, પણ જયારે વાંચવા બેસો ને તો પહેલો અધ્યાય તો બહુ જ બોરિંગ લાગતો હતો ને કશું ખબર જ નહોતી પડતી શું કહેવા માંગે છે. બહુ તો બીજા ત્રીજા સુધી પછી ભગવદ ગીતા બંધ જ થઈ જતી હતી. પણ આ ક્લાસ ચાલુ કર્યા ત્યારથી હવે ઇન્ટરેસ્ટ પડે છે. હરે કૃષ્ણ. એટલે બંનેનું કોમ્બિનેશન જોઈએ. બરાબર ને? ક્લાસ આચાર્યો પાસેથી શીખવું, નામા નિષ્ઠદાસ પ્રભુજીની પરંપરામાં એમના દ્વારા જે કઈ જ્ઞાન આપે છે, બરાબર, એ જ્ઞાન અને ભગવદ્ ગીતા બંને જો સાથે રીડિંગ કરવામાં આવે, સમજવામાં આવે તો સરળતાથી સમજાઈ જાય. અવની ચૌહાણજી, શું કેવું છે આપનું? બોલો અવનીજી. પ્રભુજી, હું જયારે 12th માં હતી ત્યારે ફર્સ્ટ ટાઈમ વેકેશનમાં મને ભગવદ ગીતા વાંચવાનો શોખ થયો હતો એમ. એટલે હું વાંચવા તો બેસી ગઈ, પણ એ પછીથી મને એમ થયું કે એટલે સંસ્કૃત સબ્જેક્ટ પણ મારો નથી, મેં સાયન્સમાં ફિઝિક્સમાં કરેલું છે એમ. એટલે વાંચતી હતી પણ એ કઈ સમજાણું નહીં. પછી મેં ઘણા બધા એવા જોયા કે જે ભગવદ ગીતા સમજાવતા હોય, પણ એવું મને કોઈ મળ્યું જ નહીં કે જે ભગવદ ગીતા સમજાવતા હોય. પણ બે વર્ષ પહેલા મેં જયારે ઇસ્કોનના જે ક્લાસ જોઈન કર્યા ત્યારે મને અંદરથી એવું સંતોષ થયો કે ભાઈ ના, હવે કાંઈક સમજાય છે, થોડું થોડું સમજાય છે હજી. હવે તો સમજાય છે ને આ ક્લાસ બધા એટેન્ડ કરીને? હા. થેન્ક યુ માતાજી. તમે બધા તમારા ચેટ બોક્સમાં લખી શકો છો. ઇવન તમે બીજી કોઈ ભગવદ્ ગીતા વાંચી હોય, તમારા જીવનમાં પરિવર્તન આવ્યું હોય તો તમે લખી શકો છો. બરાબર, ચેટ બોક્સ ની અંદર. હવે ભગવદ્ ગીતાના ઇતિહાસથી આપણે શરૂ કરવાના છે. પહેલા શ્લોકની અંદર ભગવાન સ્વયં બોલી રહ્યા છે, શ્રી ભગવાન ઉવાચ. એની પહેલા મારો તમને બધાને એક બીજો પ્રશ્ન છે કે ભગવદ્ ગીતા ક્યારથી છે? તમારે ચેટ બોક્સમાં લખવાનું છે, અથવા તો તમે એન્ડ્રેસ કરો તો હું ડાયરેક્ટ પૂછું, અથવા નવા પાર્ટિસિપન્ટ પાસેથી ખાસ હું આ જવાબની અપેક્ષા રાખું છું. બોલો, ક્યારથી ભગવદ્ ગીતા હોય એવું લાગે છે? વિજયાજી. હરે કૃષ્ણ. બોલો. કૃષ્ણ પ્રભુજી. 12 કરોડ વર્ષથી ભગવદ ગીતા છે અને આ પૃથ્વી પર 20 લાખ વર્ષથી. ઓહો, યસ. અમિતજી, ક્યારથી ભગવદ્ ગીતા હોય એવું લાગે છે આ પૃથ્વી ઉપર અથવા આપણી વચ્ચે? 20 લાખ વર્ષ. 20 લાખ વર્ષ. ખૂબ સરસ. થેન્ક યુ. આશા ભાલિયાજી બોલો જોઈએ, શું લાગે છે ભગવદ્ ગીતા ક્યારથી છે? નવા પાર્ટિસિપન્ટ ચેટ બોક્સ વાંચે તો એવું લાગે કે આ 20 લાખ વર્ષ ક્યાંથી આવ્યું આ બધું? પેલા ઘણી વખત વાંચી હતી ભગવદ્ ગીતા, બટ સમજાતી નથી. બોલો 20 લાખ વર્ષ. બધાના આન્સર આવે છે. દર્શનાજી પટેલ નિજાજી છે, 12 કરોડ વર્ષ લખે છે. બરાબર. વિવસ્વાન સૂર્યદેવને આપી હતી 5000 વર્ષ, 20 લાખ વર્ષ. બરાબર. હરે કૃષ્ણ. ભગવાનના જન્મના અવતરણ વખતથી જ ભગવદ ગીતાનું પ્રાગટ્ય થયું છે. ભગવાનનો જન્મ ક્યારે થયો? ભગવાનનો જન્મ જે બી યુગમાં થયો એ ભગવાન કૃષ્ણ અવતાર થયો ત્યારે, રામ અવતાર થયો ત્યારે ગીતાજી નહોતા. ત્યારે ગીતાજી નહોતા ને? બસ એટલે જ આપણે ભગવદ ગીતા બરાબર સમજવી પડશે. બરાબર. આજે આપણે જાણીશું. મેં તમને ગઈકાલે શું કહ્યું હતું કે આ અધ્યાયમાં એવું જ્ઞાન મળશે કે તમે ક્યાંય સાંભળ્યું નહીં હોય, કોઈ તમને સમજાવ્યું નહીં. શ્લોકની અંદર લખેલું છે છતાં કોઈ સમજાવ્યું નહીં હોય. બરાબર. જયેન્દ્ર મેવાડાજી, શું લાગે છે ભગવદ ગીતા ક્યારથી છે? હરે કૃષ્ણ. હર્ષિદાજી, હા બોલો. 20 લાખ વર્ષથી છે. શું વાત કરો છો? ભગવાન તો દ્વાપર યુગના અંતે 5000 વર્ષ પહેલા આવ્યા. 5115 વર્ષ થયા છે કૃષ્ણ આવ્યા એને. તમે વાત કરો છો 20 લાખ વર્ષ? શ્રી રામ ત્રેતા યુગમાં આવ્યા હતા. હા, ત્રેતા યુગ દ્વાપર યુગ પહેલા આવે. તો દ્વાપર યુગ પહેલા રામચંદ્રજી પાસે ભગવદ ગીતાનું જ્ઞાન હતું, શું લાગે છે? દ્વાપર યુગમાં, દ્વાપર પહેલા ત્રેતા યુગ આવે ને? રામચંદ્રજી ત્રેતા યુગમાં આવ્યા. તો શું લાગે, રામચંદ્રજીના પૂર્વજો એના વંશોમાં ભગવદ ગીતાનું જ્ઞાન હતું કે નહીં? હા, હતું. હતું. વિરેનજી એમ કે છે આ. બરાબર. રામચંદ્રજી પછી કૃષ્ણચંદ્રજી આવ્યા છે.
છતાં એમ કે બરોબર. છે કે રામચંદ્રજીના પૂર્વજોમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન હતું. ક્યાંથી આવ્યું હશે? કૃષ્ણનો તો જન્મ નહોતો થયો. કોણ કે છે? શું કહેવાનું થાય છે? હતું કે નહીં? હા પ્રભુજી ઉમાજી, જેને હા આપ્યું. હા ઉમાજી બોલો. 5000 વર્ષ પહેલા ગીતા જ્ઞાન કૃષ્ણએ અર્જુનને મહાભારતના યુદ્ધમાં આપેલું હતું. તેની પેલા ત્યારે- ભગવદ્ ગીતા નહોતી, બરાબર ને? હા યસ, એક્ઝેક્ટલી. ખૂબ હા, સરસ. પ્રભુજી. રંજનજી બોલો. રંજનજી, હા. શું લાગે? આ યુગો તો વારંવાર આનું તો પુનરાવર્તન થઈ જશે. એટલે જયારે યુગની શરૂઆત થઈ ત્યારથી જ ભગવાને આ બધું આપેલું છે જ્ઞાન તો. ખૂબ સરસ. ચલો આગળ વધીએ. તમારા બધાના જેના ડાઉટ છે એ બધાના આજે સરસ એ બધા ડાઉટ ક્લિયર થઈ જશે કે કૃષ્ણ ક્યારથી છે અને ભગવદ્ ગીતા ક્યારથી છે. આ બે ડાઉટ આપણા મનમાં ઘર કરી ગયા છે. આપણને એવું લાગે દ્વાપર યુગના અંતે કૃષ્ણનો જન્મ થયો છે અને અર્જુનને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું કૃષ્ણચંદ્ર. એની પેલા ભગવદ્ ગીતાનું જ્ઞાન હતું નહીં. તો ભગવદ્ ગીતાને 5000 વર્ષ પહેલા થાય. એની પેલા વેદો હતા, એટલે વેદો સુપ્રીમ ગણાય. આપણને એવું લાગે. આજે જોઈએ. ખ્યાતિ રાણીંગાજી બોલો. હરે કૃષ્ણ. ખ્યાતિજી, શું હરે લાગે છે? કૃષ્ણ પ્રભુજી. આની પેલા પણ કૃષ્ણ ભગવાન હતા અને એને વિવસ્વાન ને આપેલું હતું આ જ્ઞાન. શું વાત કરો છો? દ્વાપર યુગ પેલા પણ કૃષ્ણ હતા? હા પ્રભુજી. રામચંદ્રજી પેલા પણ કૃષ્ણ હતા? હા પ્રભુજી, એને તો વિવસ્વાન ને આપેલું હતું આ જ્ઞાન. યસ. તો સમજીએ ભગવાન શું કે છે. પેલા શ્લોક ની અંદર કેટલું ક્લિયર છે. સામે શ્લોક ખુલ્લો છે, એની સામે અનુવાદ પણ ગુજરાતીમાં લખેલો છે. કોઈક તો વાંચો અનુવાદ શું લખેલો છે. હે, વાંચો. ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અવયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુર ઈશ્વાકુ. કોને કોને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું છે? ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણએ કહ્યું કે મેં આ અવિનાશી યોગનું વિજ્ઞાન છે. પેલો શબ્દ કયો છે? અવિનાશી. મતલબ આનો કોઈ દિન નાશ જ નથી થયો. આ તો શાશ્વત છે ભગવદ્ ગીતાનું જ્ઞાન. પેલા પણ હતું, અત્યારે પણ છે, આગળ પણ હશે. કોઈ પણ યુગ એવો નહોતો જેમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન નહોતું. બરાબર, પેલો શબ્દ. અવ્યયમ શ્લોકની અંદર શબ્દ છે. બીજું તો કે આ યોગના ઉપદેશ સૌ પ્રથમ કોને આપ્યું? અર્જુનને આપ્યો છે. પણ ભગવાન એમ કે છે કે વિવસ્વતે, મેં તો વિવસ્વાનને આપ્યું. વિવસ્વાન કોણ છે? સૂર્ય ગ્રહ છે ને, એના અધિષ્ઠાતા દેવને વિવસ્વાન કહેવાય. જે એક પોસ્ટ અને એક પોઝિશન છે, વિવસ્વાન છે. તમને બધાને ખબર હશે બ્રહ્માજી પણ એક પોઝિશન છે. જેમ આપણા સિટીમાં 5 વર્ષે ધારાસભ્ય બદલે ને, એમ બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે. એ આયુષ્ય પૂરું થઈ જાય, બ્રહ્માજી ચેન્જ થઈ જાય છે. બ્રહ્માજી એક પોસ્ટ છે. બ્રહ્મા એ કોઈ વ્યક્તિનું નામ નથી. બરાબર. જે કોઈ વ્યક્તિ ખૂબ જ યજ્ઞ કરે, દાન કરે, તપ કરે, શુદ્ધ સત્વ સત્વગુણમાં આવે અને હાયર પ્લેનેટમાં જાય ત્યારે એ લોકોને બ્રહ્માનું પદ આપવામાં આવશે. શાસ્ત્રમાં ઉલ્લેખ છે. તો વિવસ્વાનને આપ્યું. વિવસ્વાને માનવોના પિતા મનુ મહારાજને આપ્યું અને મનુ મહારાજે બાદમાં આ જ્ઞાન ઈશ્વાકુ મહારાજને આપ્યું. અચ્છા, ઈશ્વાકુ મહારાજ કોણ છે? હવે મને કયો. રામચંદ્રજીના વંશમાં મહારાજ છે. રામચંદ્રજીના પૂર્વજ છે. જે વંશમાં રામચંદ્રજી પ્રગટ થયા ને, એમાં ઈશ્વાકુ મહારાજના પૂર્વજ છે. રામચંદ્રજીના પરદાદા બાપ દાદાઓમાં ઈશ્વાકુ મહારાજ છે. તો મતલબ ઈશ્વાકુ મહારાજને ભગવદ્ ગીતાનું જ્ઞાન હતું. બરાબર. રામચંદ્રજી પેલા ભગવદ્ ગીતા હતી, સાબિત થાય છે ને પેલા શ્લોકથી. બરાબર. તો કૃષ્ણ હશે તો ભગવદ્ ગીતા હશે, એ પણ આગળ આવશે. તો ઈશ્વાકુ મહારાજને આપ્યું. બરાબર. એટલે આ સમજવું બહુ જરૂરી છે. ગુરુ શિષ્ય પરંપરા ભગવાન એ સમજાવે છે. મેં મારા શિષ્ય વિવસ્વાનને આપ્યું, વિવસ્વાને મનુ મહારાજને આપ્યું, મનુ મહારાજે ઈશ્વાકુ મહારાજને આપ્યું, ઈશ્વાકુ મહારાજ એમના બાળકોને આપતા આપતા આખા ત્રેતા યુગમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન, દ્વાપર યુગના અંત સુધી ભગવદ્ ગીતાનું જ્ઞાન હતું. તો એવું શું થયું કે ફરીથી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવા આવવું પડ્યું? શું કામ હું ફરીથી શબ્દ વાપરું છું? કારણ કે પેલા તો વિવસ્વાનને આપ્યું ને, અર્જુનને પેલા નથી આપ્યું છે ને. વિવસ્વાન મનવે પ્રાહ ઈશ્વા, બરાબર, મનુર ઈશ્વા કવે બ્રહિત. પેલા તો વિવસ્વાનજીને આપ્યું છે. જોઈએ શું એવું થયું કે ફરીથી ભગવાનને આ જ્ઞાન આપવા માટે આવવું પડ્યું. બીજા શ્લોકની અંદર ભગવાન કહે છે, એવમ પરંપરા પ્રાપ્તિ ઇમમ રાજર્ષયો વિદુ સ કાલે નેહે મહતા યોગે નષ્ટ પરંતપ. એવી પરિસ્થિતિ ઊભી થઈ કે આ યોગ હતો, એ જે ભગવદ્ ગીતાનો જ્ઞાન યોગ, એ કેવો થઈ ગયો? નષ્ટ થઈ ગયો. નષ્ટ થઈ ગયો એટલા માટે ભગવાન એમ કે છે કે મારે ફરીથી આવવું પડ્યું આ પરંપરાને શરૂ કરવા માટે. કઈ પરંપરા? એવમ પરંપરા પ્રાપ્તિ. કઈ પરંપરા છે? ગુરુ શિષ્ય પરંપરા. જ્ઞાન લેવાની પદ્ધતિ ભગવાન સમજાવે છે અહીં
કે કઈ પદ્ધતિ દ્વારા તમે જ્ઞાન પ્રાપ્ત કરી શકશો. ગુરુ શિષ્ય પરંપરા. ઘણા બધાને આજના અધ્યાયમાં એવું ઘણું બધું જાણવા મળશે કે જે પહેલી વાર જાણતા હશે. ખાલી ધૈર્ય બનાવી રાખવાનું છે. ધીરજના ફળ મીઠા હોય, બરાબર. અને ધૈર્ય છે દૈવી ગુણ છે. તમે અલગ અલગ આચાર્યો, અલગ અલગ ગુરુ મહારાજ પાસે કંઈક ને કંઈક સાંભળ્યું હશે. 2 હાથ જોડીને વિનંતી છે કે એકવાર 18 અધ્યાય પૂરા કરજો. બધા ડાઉટ ક્લિયર થઈ જશે. કૃષ્ણ ક્યારથી છે, ભગવદ ગીતા ક્યારથી છે, બરાબર. તો ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ જ્ઞાન પ્રાપ્ત થયું અને એવી રીતના રાજર્ષિઓએ જાણ્યું. ભગવદ ગીતાનું જ્ઞાન કોના માટે હતું? કોના માટે? રાજર્ષયો વિદુ. વિદુ એટલે જાણવું. કોના? રાજર્ષિ. જે રાજા, એ સમયના રાજા હતા, એ કેવા રાજા હતા? ઋષિ જેવા રાજા હતા. યાદ છે ને? ભરત રાજા, યુધિષ્ઠિર મહારાજ, આ બધા રાજા કેવા હતા કે જેમાં ઋષિના પણ ગુણ હોય, રાજાના પણ ગુણ હોય, બરાબર. એના માટે હતું. ઘણા બધા એમ કે ભગવદ ગીતાનું જ્ઞાન છે ઘરડા થઈશું ને ત્યારે આપણે લઈશું. નહીં, ભગવદ ગીતાનું જ્ઞાન છે કોના માટે? જયારે રાજાઓ માટે હતું. એ સમયના રાજાને ભગવદ ગીતાનું જ્ઞાન હતું એટલે એની પ્રજાની બુદ્ધિ પ્રમાણે એને ભગવદ ગીતાનું જ્ઞાન આપતા. ત્યારે રામ રાજ્ય ચાલતું. રામચંદ્રજીના યુગમાં રામ રાજ્ય હતું. યુધિષ્ઠિર મહારાજના સમયમાં પણ રામ રાજ્ય જેવી પરિસ્થિતિ હતી, બરાબર. પરીક્ષિત મહારાજના શરૂઆતમાં પણ રામ રાજ્યની શરૂઆત હતી. છેલ્લે કલી આવી ગયો અને પછી કલિયુગની શરૂઆત થઈ. ભગવાન જયારે ધરાતલ ઉપર એમની લીલાઓ પૂરી કરીને ગયા પછી, બરાબર. તો ખૂબ જ મહત્વનું છે. પરંપરાની મેં વાત થઈ હતી. આપણે પહેલા દિવસે આપણે વાત કરી હતી કે આપણી ભગવદ ગીતા યથારૂપ શું કામ આપણે લઈએ છીએ, બીજી કોઈ ભગવદ ગીતા શું કામ નહીં. ત્યારે મેં તમને કહ્યું હતું કે બજારની અંદર 1000 અલગ અલગ પ્રકારની ભગવદ ગીતાઓ મળે છે, બરાબર. એવા માણસોએ ભગવદ ગીતા ઉપર ભાષ્ય, તાત્પર્ય, ટીકાઓ લખેલી છે કે એની જિંદગીમાં ક્યારેય એને કપાળ ઉપર તિલક નથી કર્યું, એની જિંદગીમાં ક્યારેય કૃષ્ણચંદ્રજીને ભગવાન તરીકે સ્વીકાર્યા પણ નથી, પૂજા અર્ચના સેવા કઈ કરેલું નથી, હાથમાં ક્યારેય માળા નહીં, જપ નથી કરેલા. ત્યારે ભગવાને ભગવદ ગીતામાં આ બધું કરવાનું કહ્યું છે. જેમ જેમ તમે આગળ આવશો તમને ખ્યાલ આવશે, બરાબર. જપ કરવું, મંદિરે જવું, માળા કરવી, દંડવત, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવાનો નિર્દેશ ભગવદ ગીતામાં છે, બરાબર. શીખવાનું છે આપણે. જોઈએ કે આ જ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થઈ ગયું. શું કામ લુપ્ત થાય? અત્યારે પણ આપણે આ જ કરી રહ્યા છીએ. લુપ્ત ક્યારે થાય? લુપ્ત જયારે એનો પ્રચાર પ્રસાર ના થાય ને, એટલે લુપ્ત થાય. આજે તમે મને કહો કે એક સ્કૂલ કોલેજની અંદર આપણા બાળકોને ભગવદ ગીતાનું જ્ઞાન આપવામાં આવે છે? ગવર્મેન્ટે ખરડો તો પસાર કર્યો છે કે ભગવદ ગીતા શીખડાવશું. શીખડાવવાનું ચાલુ થયું? અચ્છા, ચાલુ થયું હોય તો પણ જે શીખડાવવા વાળા છે એને ભગવદ ગીતાનું જ્ઞાન છે. મેઇન પ્રોબ્લેમ તો એ છે કે શીખડાવવા વાળાને પોતે ભગવદ ગીતાનું જ્ઞાન નથી. એને ભક્તિની પ્રેક્ટિસ નથી કરેલી, કૃષ્ણચંદ્રજીને ભગવાન તરીકે સ્વીકારેલા નથી. તો એ ક્યારે ભગવદ ગીતાને સ્વીકારી નહીં શકે, સમજી નહીં શકે. આગળ આવશે 3જા 4થા શ્લોકની અંદર કે કોણ ભગવદ ગીતાને સમજી શકશે, બરાબર. તો આજે તમે અને આપણે, હું આપણા બાળકોને ભગવદ ગીતાનું જ્ઞાન આપતા નથી, બરાબર. તમે વિચાર કરો કે 10 વર્ષ, 20 વર્ષ, 25, 50 વર્ષ પછી આપણા બાળકોને ભગવદ ગીતાનું નામ આવડતું નહીં હોય, 5 પાંડવોના નામ નહીં આવડતા. અમે સ્કૂલ કોલેજોમાં પ્રચાર કરવા માટે જાય છે. જન્માષ્ટમી ઉપર હમણાં હતી ત્યારે અમે જાય ને અમે પ્રશ્ન પૂછીએ, રામચંદ્રજીના પિતાજીનું નામ શું? આજની યંગ જનરેશનને આવડતું નથી નામ. રામચંદ્રજીની માતાજીનું નામ શું? નથી આવડતું. રામચંદ્રજીને કેટલા ભાઈઓ હતા? કૃષ્ણચંદ્રજીના ભાઈનું નામ શું? કૃષ્ણચંદ્રજીના માતા પિતાનું નામ શું? નથી આવડતું આજની યુવા પેઢીને, બરાબર. આપણા માટે મોટું દુર્ભાગ્ય છે. એટલે ભગવાન કહે છે સકાલે નેહે મહતા યોગે નષ્ટ પરંતપ. એક સમય એવો આવ્યો કે આ ભગવદ ગીતાનું જ્ઞાન છે નષ્ટ થયું, અધર્મીઓનો ત્રાસ વધ્યો, બરાબર. અને ભગવાનના પરમ ભક્તોએ ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન ફરીથી અવતરણ થયા અને ફરીથી ભગવદ ગીતાનું જ્ઞાન આપ્યું છે. આના ઉપરથી યાદ રાખો, ભગવદ ગીતા 5000 વર્ષથી નથી. ભગવદ ગીતા ક્યારથી છે? રામચંદ્રજીના પૂર્વજો પાસે, ઈશ્વાકુ મહારાજ પાસે પણ ભગવદ ગીતાનું જ્ઞાન હતું, બરાબર. તો અહીંયા વાત થઈ છે પરંપરાની. ખૂબ જ મહત્વની વસ્તુ છે. તમે જ્યાંથી જ્ઞાન પ્રાપ્ત કરો છો એ ગુરુ, બરાબર, તમને જે જ્ઞાન આપનારા છે એ સાચી પરંપરા સાથે જોડાયેલા છે. પણ હવે ખબર હોય તો ને કે સાચી પરંપરા કઈ, કેટલી પરંપરા છે શાસ્ત્રમાં, ક્યાં એનો ઉલ્લેખ છે? કેટલી પરંપરાનો ઉલ્લેખ છે બોલો શાસ્ત્રમાં? ઓથેન્ટિક યુનિવર્સિટીઓ કઈ? ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરવાની ઓથેન્ટિક 4 યુનિવર્સિટીઓનો ઉલ્લેખ છે. કઈ કઈ બોલો? પહેલી જે સંસ્થા, મતલબ જે
ઓથેન્ટિક યુનિવર્સિટી બ્રહ્માજીથી શરૂઆત થાય છે. કૃષ્ણચંદ્રજીએ બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપ્યું. બ્રહ્માજીથી શરૂઆત થતી જે પરંપરા એને બ્રહ્મ પરંપરા, અથવા પછી એમાં મધ્વાચાર્ય આવ્યા એટલે બ્રહ્મ મધ્વ થયું. પછી એમાં ચૈતન્ય મહાપ્રભુ બંગાળમાંથી પ્રગટ થયા. બંગાળ દેશને ગૌડીય પ્રદેશ કહેવાય, એટલે પછી એ સંપ્રદાયનું નામ થયું બ્રહ્મ મધ્વ ગૌડીય. અને એમાં શીલ પ્રભુપાદજી આપણા ગુરુ મહારાજ આવ્યા, અને એની નીચે જય પતાકા સ્વામીજી મહારાજ, નામાનિષ્ઠદાસ પ્રભુ ને એમની નીચે અમે. તો આખી આ પરંપરા ક્યાં પહોંચે છે? કૃષ્ણચંદ્રજી સુધી. હમણાં આપણે જોઈશું એ બ્રહ્માજી થી કૃષ્ણચંદ્રજી. તો આપણે કઈ પરંપરામાં આવે? ઘણા બધા એમ કે ઇસ્કોન છે ફોરેનની સંસ્થા છે. એક વખત વાંચો, ઇસ્કોન છે એ એક એવી સંસ્થા બનાવી છે કે જેમાં કૃષ્ણ ભાવિત ભાવના વાળા લોકો છે એ એક સાથે મળીને ભક્તિ કરી શકે, બીજું કાંઈ નથી. એક સંસ્થા છે, સંપ્રદાય નથી. સંપ્રદાય કયો છે? ગૌડીય સંપ્રદાય છે. ગૌડીય સંપ્રદાય ક્યાં અંડરમાં આવશે? બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય. આ આખા સંપ્રદાયનું નામ છે, બરાબર, જેનો એક ભાગ ઇસ્કોન છે, બરાબર. સાચા ગુરુને કઈ રીતના ઓળખી શકાય? બોલો. કોઈ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, કઈ રીતના ખબર પડે કે સાચા ગુરુ છે કે નહીં? એ જ્ઞાન આપશે, સાચું હશે, ઓથેન્ટિક હશે કે નહીં? કેમ ખબર પડશે? બોલો. જે પોતે ભગવાનના શરણે હોય, ઓકે, આપણને ભગવાન સાચું જ્ઞાન પ્રાપ્તિ માટે આપણને ગાઈડ કરે, બરાબર. પછી મારે જવાબ જોઈએ છે, નથી મળતો. પછી જેમનું જ્ઞાન શાસ્ત્રના આધારે હોય, શાસ્ત્રના આધારે હોય. પછી શાસ્ત્ર પ્રમાણે તમારા ગુરુ કોણ છે, તમને જે ભક્તિ કરતા શીખવાડે, પ્રભુજી ભક્તિ કરતા શીખડાવે. કલબલાટ થઈ ગયો થોડીક વાર પૂરતો, કઈ ના સાંભળે. જય પટેલજી બોલો. જય પટેલજી બોલો. આ જવાબ જોઈએ છે મારે. આગળના શ્લોકમાં આન્સર આપ્યો છે, એવમ પરંપરા પ્રાપ્તિ મિમમ રાજર્ષયો વિદુ. ગુરુ એને કહેવાય કે જે ઓથેન્ટિક પરંપરામાં આવે છે એને જ ગુરુ કહેવાય. શાસ્ત્રની અંદર બહુ ક્લિયરલી લખે છે, સટકર્મ નિપુણો વિપ્રો. સટકર્મ નિપુણો વિપ્રો મંત્ર તંત્ર વિશારદ. એવો વિપ્ર હોય, એવો બ્રાહ્મણ હોય, 6 કર્મની અંદર નિપુણ હોય, મંત્રમાં વિશારદ હોય, તંત્રમાં વિશારદ હોય, પણ અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ. જે વૈષ્ણવ, જે વિષ્ણુ ભગવાનના શરણે નથી, કૃષ્ણના શરણે નથી, એ ક્યારે ગુરુ બની શકતા નથી. થોડું કડવું લાગે ને આપણને, અલગ અલગ ગુરુઓને સાંભળતા હોય તો આપણને થોડોક ઝટકો લાગે. પણ આ મારો શ્લોક નથી, પદ્મ પુરાણમાં સ્વયં વેદવ્યાસજી બ્રહ્માજી લખે છે, અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ સ્વપચો વૈષ્ણવો ગુરુ. બરાબર. સ્વપચ હોય, ચાંડાલ હોય, બરાબર, ચાંડાલ કુળમાં જન્મ થયો હોય અને જો એ વૈષ્ણવ હોય, એ ગુરુ બની શકે છે. કિબા વિપ્ર કિબા ન્યાસી શુદ્ર કેને નહીં. યે કૃષ્ણ તત્વ વેતા સે ગુરુ હોય. જે કૃષ્ણ તત્વ વેતા છે માત્ર ને માત્ર એ ગુરુ બની શકે છે. આ સાચા ગુરુની વ્યાખ્યા છે. એક વ્યાખ્યા આ છે પદ્મ પુરાણની. બીજી વ્યાખ્યા પરંપરા. પરંપરા વાળો જે શ્લોક છે એ પણ પદ્મ પુરાણનો છે. સંપ્રદાય વિહનાય મંત્રા તે નિષ્પતલા મત્તાહતમ કલો ભવિષ્યંતિ ચત્વાર સંપ્રદાયના. કોઈ એમ કે મારે કોઈ સંપ્રદાયમાં જોડાવું નથી. 4 સંપ્રદાય સ્વયં વેદવ્યાસી, સ્વયં બ્રહ્માજીએ પદ્મ પુરાણની અંદર આપ્યા છે. ચત્વાર સંપ્રદાયના, ચત્વાર સંપ્રદાયના. કયા કયા? શ્રી બ્રહ્મ રુદ્ર અને સનત. આ 4 ઓથેન્ટિક યુનિવર્સિટીઓ છે. આપણે કોલેજમાં એડમિશન લઈએ, સ્કૂલ કોલેજમાં, તમે તમારા બાળકોને એન્જિનિયરિંગમાં, મેડિકલ કોલેજમાં એડમિશન આપો તો તમે પેલા એ જાણો છો કે આ કોલેજ છે એ ઓથેન્ટિક યુનિવર્સિટી સાથે સંલગ્ન તો છે ને, કે નથી જાણતા? આપણે આઉટ સ્ટેટમાં આપણા બાળકને મોકલીએ, બેંગ્લોરમાં, કર્ણાટકામાં, તો પેલા આપણે ગૂગલ ઉપર જોઈ લઈએ કે આ યુનિવર્સિટી, આ કોલેજનું નામ જે તે યુનિવર્સિટીની અંદરમાં છે કે નહીં. તો જ આપણે ત્યાં એડમિશન લઈએ છીએ, તો જ આપણા બાળકને ત્યાં ભણવા માટે મોકલીએ છીએ. સાચું કે ખોટું? બરાબર. તો શું લાગે છે? આ ભગવાનનું જ્ઞાન છે ગમે ત્યાંથી લઈ શકાય છે? કે જે પોતે ભગવાનનો ભક્ત નથી, બરાબર, પોતે કોઈ પરંપરા સાથે જોડે, એની એ પણ ભગવાનનું જ્ઞાન આપવા માંડશે વ્યાસપીઠ ઉપર બેસીને? ભગવાન ચોખ્ખી ના પાડે છે, એવમ પરંપરા પ્રાપ્તિ. માત્ર ને માત્ર જે મારી પરંપરામાં આવે છે. અચ્છા, મારી પરંપરા એટલે કઈ? ભગવાન. ત્યારે ભગવાન પદ્મ પુરાણની અંદર કે છે મારી માત્ર 4 પરંપરા છે. મેં બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપ્યું એ બ્રહ્મ સંપ્રદાય, લક્ષ્મીજીના હૃદયમાં આપ્યું એ શ્રી સંપ્રદાય, શિવજીના હૃદયમાં જ્ઞાન આપ્યું એ રુદ્ર સંપ્રદાય, 4 કુમારના હૃદયમાં જ્ઞાન આપ્યું એ કુમાર સંપ્રદાય. બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપી મધ્વાચાર્ય એમની પરંપરામાં નીચે આવે. મધ્વાચાર્ય નીચે ચૈતન્ય મહાપ્રભુ, શીલ પ્રભુપાદજી, એ આપણો સંપ્રદાય બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય. શ્રી સંપ્રદાયની નીચે રામાનુજાચાર્ય આવ્યા.
હૈદરાબાદની અંદર મોટું બધું સ્ટેચ્યુ મૂક્યું છે ને, સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી, રામાનુજાચાર્ય, એ પણ એક ઓથેન્ટિક સંપ્રદાય છે. એમાંથી આગળ જતા રામાનંદ આચાર્ય આવ્યા, જ્યાંથી રામાનંદી સંપ્રદાય ચાલુ થયો, એક ઓથેન્ટિક પરંપરા છે. એની નીચે બરાબર પછી શિવજીની નીચે વિષ્ણુ સ્વામી આવ્યા, અને વિષ્ણુ સ્વામીની નીચે શ્રીપાદ વલ્ભાચાર્યજી આવ્યા. નામ સાંભળ્યું છે વલ્ભાચાર્યજીનું? ગુજરાતમાં તો બહોળો એમનો પ્રચાર રહ્યો, બરાબર, ભગવાનના પરમ ભક્ત વલ્ભાચાર્યજીનો. તમે બધા પુષ્ટિ માર્ગીય હવેલી સંપ્રદાયનું નામ સાંભળ્યું છે ને? એ આ છે, જે શિવજીની નીચેની પરંપરામાં આવતી પરંપરા છે, ભગવાને કહેલી પરંપરા છે. જેવી રીતના ઇસ્કોન છે, બ્રહ્માજીની પરંપરામાં આવે, ભગવાને કહેલી પરંપરા છે, કૃષ્ણની જ ભક્તિ કરે છે. એવી રીતના રામાનુજાચાર્યની નીચે આવે, એ પણ કૃષ્ણની, રામચંદ્રજીની ભક્તિ કરે. વિષ્ણુ સ્વામીની નીચે વલ્ભાચાર્ય આવ્યા, વલ્ભાચાર્યજીએ પણ કૃષ્ણની ભક્તિ આપી. અને 4 કુમારોની નીચે નિંબાર્ક આચાર્ય આવ્યા, એને નિંબાર્ક સંપ્રદાય પણ કહેવાય છે, કુમાર સંપ્રદાય કહેવાય, જેનો બહોળો પ્રચાર રાજસ્થાનમાં રહ્યો. બરાબર, તમે ક્યારેક તિરુપતિ બાલાજી ગયા હોય, બરાબર, તો ત્યાંનું જે તિલક છે તમે જુઓ તો તમને ખ્યાલ આવે. બરાબર, તો આ અલગ અલગ 4 પ્રકારના તિલક એ 4 સંપ્રદાયને ઘોષિત કરે છે, જે પદ્મ પુરાણમાં આપેલું છે. આપણી પરંપરા આ છે. ઘણા બધા એમ કે ઇસ્કોન કોઈ ઓથેન્ટિક પરંપરા નથી, કોઈ ઓથેન્ટિક સંપ્રદાય નથી. તેને ખરેખર આ બધા આચાર્યો વિશે જાણવું જોઈએ. પ્રભુપાદ, એમના ગુરુ મહારાજ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ મહારાજ છે ગોરકિશોરદાસ બાબાજી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ, જગન્નાથ દાસ બાબાજી મહારાજ. એમ કરતા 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 અહીંયા ચૈતન્ય મહાપ્રભુ આવ્યા 22મા નંબરે. એની ઉપર આગળ વધતા બરાબર 5મા નંબરે મધ્વાચાર્ય આવ્યા. 4થા નંબરે વેદ વ્યાસજી આવ્યા. મધ્વાચાર્યના ગુરુ મહારાજ છે વેદ વ્યાસજી. વેદ વ્યાસજીના ગુરુ મહારાજ નારદજી. નારદજીના ગુરુ મહારાજ છે એ બ્રહ્માજી, અને બ્રહ્માજીના ગુરુજી છે એ કૃષ્ણ છે. આ રીતના આખી પરંપરા થાય એટલે કૃષ્ણને આદિ ગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર, સમજાઈ ગયું ને? 4 પરંપરામાંથી જ્ઞાન લેવું. હવે જ્યારે તમે ક્યાંય કોઈના પ્રવચન, લેક્ચર સાંભળતા હોય, કોઈ ગુરુ બનીને તમને જ્ઞાન આપવા બેસતું હોય ને, એટલે પહેલો તમારો પ્રશ્ન હોવો જોઈએ, 4 સંપ્રદાય છે, કયા સંપ્રદાયમાંથી તમે આવો છો? તમારા ગુરુ કોણ? તમારી કંઠી ક્યાં છે? જેના ગળામાં કંઠી નથી, બરાબર, એ કઈ રીતના કોઈ વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા છે? તમારી કંઠી ક્યાં છે? તમારી દીક્ષા થયેલી છે કે નહીં? પેલો પ્રશ્ન એ થવો જોઈએ. જો દીક્ષા થયેલી છે તો એ પરંપરાનું નામ શું? શું એ પરંપરા તમારા ગુરુ, એમના ગુરુ, એમના ગુરુ, એમના ગુરુ કરતા કરતા બ્રહ્માજી, શિવજી, લક્ષ્મીજી, 4 કુમારો સુધી પહોંચે છે સીધી લીટી? ત્યાંથી કૃષ્ણચંદ્રજી થી પહોંચે છે તો અને માત્ર તો જ એ જગ્યાએથી જ્ઞાન પ્રાપ્ત કરવું, બાકી 2 હાથ જોડીને ઊભું થઈ જવું. ભગવાને ચોખ્ખી ના પડી છે. આજે અલગ અલગ સંપ્રદાયો છે એ કેટલા બધા ફાટે નીકળ્યા છે, ઘણા બધા ફાવી જાય છે. શું કામ એવું થાય છે? કારણ કે આપણે પદ્મ પુરાણ, ભગવદ્ ગીતા બરાબર વાંચતા નથી. જો આપણે રામાયણ, પદ્મ પુરાણ, ભગવદ્ ગીતા, મહાભારત એક વખત જો બરાબર વાંચીએ ને, શ્રીલ પ્રભુપાદજી કહેતા હતા, ઇવન આદિ શંકરાચાર્યજી કહેતા હતા, કોઈ વ્યક્તિ ભગવદ્ ગીતાને બરાબર વાંચી લે ને, તો જેટલા સંપ્રદાયો ફાટે નીકળ્યા છે બધાની દુકાનો બંધ થઈ જાય. બરાબર, કારણ કે આગળ આવશે, જેમ જેમ તમે ભગવદ્ ગીતા વાંચશો તમને ખ્યાલ આવશે. આ 6 ગોસ્વામીઓ છે જે આપણી પરંપરામાંના આચાર્યો છે. મેં આની પહેલા પણ તમને વાત કરી હતી કે આજે વૃંદાવન તમારી સામે જે તમે દર્શન કરી રહ્યા છો બધા લીલા સ્થળીઓના, એ સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, ગોપાલ ભટ્ટ ગોસ્વામી, રઘુનાથ દાસ, રઘુનાથ ભટ્ટ ગોસ્વામીના આપણા ઉપર આશીર્વાદ છે, કૃપા છે, કે જેના દ્વારા આપણને પ્રાપ્ત થયે છે. ભગવાનના મહાન ભક્તો છે. તમે લોકો લેવલ 2 માં આવશો ભક્તિ સદાચારની અંદર, એમાં તમને આ 6 ગોસ્વામી વિશે ભણાવવામાં આવશે. તમને ખબર પડશે કે ભગવાન એમની સાથે કેવી લીલાઓ કરતા હતા. બરાબર, સ્વયં ભગવાન વારંવાર એમની સાથે પ્રગટ થઈને બધી લીલા સ્થળી ફરીથી ઉજાગર કરી છે. બરાબર, ક્યારેક આપણે એક વખત ગોપાલ ભટ્ટ ગોસ્વામીનું તો બરાબર એમનું આપણે જોયું, બરાબર, રાધા રમણજી, નાના એવા ભગવાનની આપણે ગઈકાલે ચર્ચા થઈ હતી. એવી રીતના સનાતન ગોસ્વામી છે, એમના પણ મદન મોહનજી છે, રૂપ ગોસ્વામી છે, એમના ગોવિંદ દેવજી છે, બધાના પોતપોતાના સરસ મજાના નાના નાના વિગ્રહ છે, અને ભગવાન એમની સાથે એવરીડે લીલા કરતા. ક્યારેક આપણે લઈશું. તો હવે ગીતાને સમજવાની લાયકાત શું? ઘણા બધા એમ કે ના ના હું ભગવદ્ ગીતા સમજી ગયો, અથવા ઘણા બધા એમ કે ના ના મારે ભગવદ્ ગીતા સમજવી છે પણ મને સમજાતી નથી. તો લાયકાત શું છે? કોણ ભગવદ્ ગીતાને સમજી શકશે? ત્યારે ભગવાન એમ કે છે સ એવાય મયા તેજ્ઞ યોગ પ્રોક્ત પુરાતન. આ યોગ કેવો છે? પુરાતન યોગ છે, પ્રાચીન યોગ છે. એના સંબંધ જે પરમાત્મા સાથેનું વિજ્ઞાન છે, હું તને કહી રહ્યો છું અર્જુન. ભગવાન અર્જુનને કહે છે, અર્જુન હું તને કહી રહ્યો. શું કામ કહો છો? ભગવાન અર્જુનને શું કામ કહે છે? ત્યારે ભગવાન કહે છે ભક્તો અસી મે સખા ચેતી. ભક્તો અસી મે
સખા ચેતી, કારણ કે અર્જુન તું મારો ભક્ત છે, તું મારો સખા છે, તું મારો પ્રિય મિત્ર છે. માત્ર એટલે જ તને હું ભગવદ ગીતાનું જ્ઞાન આપું છું. અને એટલા માટે જ રહસ્યમ એતદ ઉત્તમમ, આ જે ઉત્તમ રહસ્ય છે, તમ એટલે અંધકાર, અંધકારમાંથી બહાર કાઢે એને કહેવાય ઉત્તમ. આ જે ઉત્તમ રહસ્ય છે અર્જુન તને આપી રહ્યો છું, કે જેનાથી તું અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશમાં આવી જઈશ. કારણ શું તને આપવાનું? તો કે એક જ કારણ છે, તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે. તો કોણ ભગવદ ગીતાને સમજી શકશે? આના ઉપરથી ખબર પડે કે જે ભગવાનના ભક્ત બનવાની કોશિશ કરે, જે ભગવાનના મિત્ર બનવાની કોશિશ કરે, માત્ર ને માત્ર એ લોકો ભગવદ ગીતાને સમજી શકે છે. આ બાયોલોજીનો ક્લાસ નથી, આ મેથેમેટિક્સનો ક્લાસ નથી, બરાબર, કે કોઈ પણ આવીને બેસે અને સમજી શકે. આ ભૌતિક જ્ઞાન નથી, આ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે. અને એના માટેની એક યોગ્યતા જોઈએ. કલેક્ટર બનવું હોય તો યુપીએસસી નો બરાબર એક્ઝામ આપવી પડે, બરાબર, એમાં અલગ અલગ એના સ્ટેપ હોય, એ બધા ક્લિયર કરવા પડે, બરાબર. મેન્સ એક્ઝામ ક્લિયર કરવી પડે ને છેલ્લે વાઇવા ક્લિયર કરવો પડે, ત્યારે કોઈ વ્યક્તિ કલેક્ટર બની શકે ટ્રેનિંગ આપ્યા પછી. શું લાગે છે ગોલોક વૃંદાવન ધામમાં જવાનું, બરાબર, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટવાનું આ વિજ્ઞાન છે, બધા માટે છે. ત્યારે ભગવાન અહીંયા કહે છે ક્વોલિફિકેશન છે. શું ક્વોલિટી હોવી જોઈએ? ભક્તો અસી મે સખા ચેથી, તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે. ભક્ત હોવું અને મિત્ર હોવું એટલે શું? ભક્ત હોવું અને મિત્ર હોવાનો મતલબ એ થાય કે ભગવાને ભગવદ ગીતામાં જે જે ઉપદેશો આપ્યા છે, જે જે શ્લોકો આપ્યા છે, એને શબ્દ સહજ જીવનમાં ઉતારવા, એટલે ભક્ત હોવું ને મિત્ર હોવું થાય, બરાબર. તમારો પરમ મિત્ર હોય, ઘણી વખત એવું બની શકે કે વસ્તુ યોગ્ય ના હોય તો પણ તમારો મિત્ર તમે કયો એમ કરે, તમારો સાથ આપે. આખી દુનિયા સાથ છોડી દે ત્યારે મિત્ર તમારી સાથે ઉભો હોય, ભલે તમે ખોટા હોય ત્યારે પણ, બરાબર ને? આવું બને ને ઘણી વખત. એવી ટોપ સિક્રેટ વસ્તુઓ હોય કે જે આપણે આપણા ફેમિલી મેમ્બરને, પત્નીને, પતિને પણ ના શેર કરી હોય, એ વસ્તુ આપણે આપણા મિત્રને શેર કરી હોય છે ને, કારણ કે આપણને વિશ્વાસ છે. તો ભગવાન પણ એની સાથે જ આ ભગવદ ગીતાનું ઉત્તમ રહસ્ય શેર કરશે, કે જે એના મિત્ર બનવાની કોશિશ કરશે, જે એનો ભક્ત બનવાની કોશિશ કરશે, બધા માટે ભગવદ ગીતાનું જ્ઞાન નથી. હવે તમને જે પ્રશ્ન હતો એ જ પ્રશ્ન અર્જુન અહીંયા પૂછે છે. મેં તમને શરૂઆતમાં બધાને પૂછ્યું કે ભગવદ ગીતા ક્યારથી છે, તો તમે બધા એવું કહ્યું કે ભગવદ ગીતા 5000 વર્ષથી છે. તો મેં તમને એમ કહ્યું કે ભગવદ ગીતા તો રામચંદ્રજીના પૂર્વજો પાસે પણ હતું, ઈશ્વાકુ મહારાજ પાસે પણ હતું, એની પહેલા વિવસ્વાનજી પાસે હતું, એની પહેલા મનુ મહારાજ પાસે પણ હતું. તો ત્યારે તમને પ્રશ્ન થાય ત્યારે કૃષ્ણ હતા જ નહીં તો ત્યાં જ્ઞાન આપવા કોણ ગયું? વિરેનજી, પ્રશ્ન થાય કે નહીં કે કૃષ્ણનો જન્મ દ્વાપર યુગમાં થયો, મથુરાની જેલમાં, તો ત્યાં ક્યારે ભગવદ ગીતાનું જ્ઞાન આપી દીધું ભગવાન? આવો પ્રશ્ન થાય ને, બરાબર. હા, એ પ્રશ્ન અહીંયા તમારા મારા વતી અર્જુન છે ભગવાનને જ પૂછી લે છે કે ભગવાન અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વત. અર્જુન કહે છે કે સૂર્યદેવ વિવસ્વાન છે, મનુ મહારાજ છે કે ઈશ્વાકુ મહારાજ છે, એ બધા તો તમારાથી જ્યેષ્ઠ છે, તમારાથી મોટા છે. તમે તો દ્વાપર યુગમાં આવ્યા, હવે ઈશ્વાકુ મહારાજ તો ત્રેતા યુગમાં રામચંદ્રજીની પહેલા આવી ગયા, અને તમે એવું કહો છો કે હું એને જ્ઞાન ભગવદ ગીતાનું આપી આવ્યો છું. ભગવાન એ બાત કુછ હજમ નહીં હુઈ. આ સાલું કઈ સમજાણું નહીં. દ્વાપર યુગના અંતે કૃષ્ણ આવ્યા અને ત્રેતા યુગમાં પણ ભગવદ ગીતાનું જ્ઞાન હતું. આ સમજાતું નથી મને તો ડાઉટ છે કેટલું ભગવાન અને એના ભક્ત અર્જુન વચ્ચે કેવો સરસ સંબંધ છે, મોકળાશ કેટલી છે, બધું પૂછી શકાય છે. એટલા માટે આને ગ્રંથરાજ કહેવામાં આવે છે. બીજા ઘણા બધા પુસ્તકો છે, એમાં કોઈ એક વ્યક્તિ, કોઈ એક ગુરુ મહારાજ બોલે છે, સામે વાળાએ સાંભળવાનું છે. અહીંયા એવું નથી. ભગવદ ગીતાની અંદર અહીંયા વન વે કોમ્યુનિકેશન નથી. અહીંયા અર્જુનને ડાઉટ પડે તરત અર્જુન પ્રશ્ન પૂછીને ભગવાન જવાબ આપે છે. અહીંયા વન વે કોમ્યુનિકેશન નથી. સાચા ગુરુ હોય ને એ હંમેશા એના શિષ્યોને પ્રશ્ન પૂછવા માટે ઉત્સાહિત કરે. એવું નહીં કે ચૂપ રહ્યો, કોઈ પ્રશ્ન પૂછવાના નથી, હું જે કહું છું એ બ્રહ્મ વાક્ય છે, બસ તમારે માની લેવાનું છે. એ સાચા ગુરુ નથી. શ્રીલ પ્રભુપાદજી કહેતા પ્રશ્ન પૂછવા માટે એન્કરેજ કરે. ખરેખર પરંપરામાં આવતા વ્યક્તિ હોય પ્રશ્ન પૂછવા માટે સામેવાળાને એન્કરેજ કરે. ભગવાન પણ એન્કરેજ કરે છે અર્જુનને. અને અર્જુન પ્રશ્ન પૂછે તો ભગવાન એમણે કીધું ચોપ, હું જે કહું છું એ સાંભળવાનું છે, તને ના ખબર પડે એવું કે છે ભગવાન? નહીં. અર્જુન પૂછ ભાઈ, જે પ્રશ્ન હોય એ પૂછ. આમ જોઈએ તો બીજા અધ્યાયમાં ભગવાને ભગવદ ગીતા પૂર્ણ કરી દીધી. આ તો અર્જુનજી જ પ્રશ્ન ઉપર પ્રશ્ન પૂછ્યા રાખે છે અને ભગવાન આગળ ચાલુ રાખે છે, બરાબર. ત્યારે અર્જુન કે છે ભગવાન આપણા બેનો જન્મ છે ને લગભગ બરાબર સેમ સમયમાં થયો. મામા ફોઈના 2 ભાઈ હતા ને. અર્જુન કે મને યાદ છે, હું તમારે ત્યાં વેકેશનમાં આવતા, તમે મારે ત્યાં વેકેશનમાં આવતા, આપણે 2 એક જ સરખા છીએ.
બરાબર. તમે એમ કહો છો કે મેં વિવસ્વાનને જ્ઞાન આપી આવ્યો છું, આવું કેમ બને? એ તમારા કરતા ક્યાંય મોટા છે. બરાબર. ત્યારે ભગવાન હવે જવાબ આપશે. તમે કોઈ દિવસ કૃષ્ણનો ઘરડા હોય એવો ફોટો જોયો છે? સફેદ દાઢી, સફેદ વાળ, હા, આમ ઘરડા થઈ ગયા હોય. મહાભારતના યુદ્ધમાં ભગવાનની ઉંમર કેટલી હતી ખબર છે કૃષ્ણની? રામચંદ્રજીનો કોઈ દી ફોટો જોયો છે ઘરડા હોય એવો? ક્યારેય નહીં. ફોટો જોવા નહીં મળે, કારણ કે કોઈ દી ઘરડા થયા નથી. મૂછનો દોરો ફૂટ્યો નથી. રામચંદ્રજીને મૂછ જોઈ છે મોટી મોટી? બરાબર. બનાવવાળા કોમ્પ્યુટરમાં બનાવે, પણ બરાબર કે તુલસીદાસજીએ ક્યાંય એવું વર્ણન કરેલું નથી. રામચરિતમાનસમાં વાલ્મીકીજીએ નથી વર્ણન કરેલું. કારણ કે ભગવાન રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજી ક્યારેય પણ 13-14 વર્ષથી મોટી ઉંમર થઈ જ નથી. મૂછનો દોરો ફૂટ્યો જ નથી. જયારે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર કૃષ્ણચંદ્રજી ઉભા હતા, ત્યારે એમના પોત્રો પણ હાજર હતા યુદ્ધભૂમિમાં. તો કેટલી ઉંમર હશે? એ દાદા બની ગયા હતા ત્યારે. અહીંયા આપણે બધા દાદા બની જાય તો વાળ સફેદ થવા તો ઠીક, અડધા વયા જાય ઉપર, અડધો ટકો થઈ ગયો હોય આપણે. બરાબર. ભગવાનને એવું છે નથી. બરાબર. ભગવાન કોઈ દિવસ બરાબર પ્રૌઢ વયમાં પણ પહોંચ્યા નથી. બ્રહ્માજી સ્વયં કે છે અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણમ પુરુષમ નવયૌવનમ છે. કોણ કે છે? સ્વયં બ્રહ્માજી બ્રહ્મ સંહિતાની અંદર કે છે આદ્યમ છે, પુરાણ છે, બરાબર, બધાના આદિ છે, પુરાતન છે, પણ નવયૌવનમ છે, હંમેશા નવયૌવન છે. ભગવાન કોઈ દિવસ ઘરડા થયા નથી. હવે આપણો ડાઉટ છે કે વિવસ્વાને કેમ. હવે તમારો ડાઉટ થોડોક હજી વધારી દઉં. હું તમને એમ કહું કે જેટલા ઇન્કાર્નેશન છે, જેટલા પણ અવતારો છે, એ બધા જ કૃષ્ણમાંથી આવે ને બધા અવતારોનું મૂળ કૃષ્ણ છે, તો વધારે ડાઉટ થઈ જાય હજી આપણને. હું એમ કહું કે ઇવન 10 અવતાર છે એ પણ અલ્ટિમેટલી કૃષ્ણમાંથી આવે તો વધારે ડાઉટ જાય ને. પણ થોડું ધૈર્ય બનાવી રાખજો, કારણ કે આપણે ભગવદ્ ગીતા ભાગવતમ 2 પેરેલલ ચાલે છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 એનું જે ટાઇટલ છે ને, એ ટાઇટલ જ સર્વ અવતારોનું મૂળ ભગવાન કૃષ્ણ નું ટાઇટલ. ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 સર્વ અવતારોનું મૂળ ભગવાન કૃષ્ણ ભાગવતમમાં આપેલું છે. અને આ એ ભાગવતમ છે કે જે વેદ વ્યાસજી જયારે 17 પુરાણોમાં વિષ્ણુ પુરાણ પણ આવી ગયું, બ્રહ્મ પુરાણ પણ આવી ગયું, શિવ પુરાણ પણ આવી ગયું, બધા પુરાણોની રચના થઈ, 4 વેદો, 108 ઉપનિષદોની રચના થઈ. પછી એ વેદ વ્યાસજી અજ્ઞાનના અંધકારમાં ડૂબી રહ્યા હતા. બરાબર. ખૂબ જ દુઃખી હતા. અને ત્યારે એમના ગુરુ મહારાજ છે એ નારદજી આવીને એને ઠપકો આપે છે વેદ વ્યાસજીને કે તમે બધું આપ્યું, કે પણ જે પરમ ભગવાન છે કૃષ્ણ, એમના નામ, રૂપ, ગુણ, લીલાઓ ક્યાં? જેમાં પરમ અંશોનું મન રમે છે એ જ્ઞાન ક્યાં? એ તો તમે આપ્યું જ નહીં. તમે એવું આપ્યું કે આ યજ્ઞ કરવાથી આ ફળ પ્રાપ્ત થાય, આ યજ્ઞ કરવાથી ઓલું ફળ પ્રાપ્ત થાય. ઓલરેડી માણસો ભોગોમાં લિપ્ત હતા, એને તમે વધારે ભોગોમાં લિપ્ત કરવાનું કામ કર્યું છે, એટલા માટે તમે દુઃખી છો. બરાબર. તમે ભાગવતમ આપો, એટલે ભાગવતમને સર્વ વૈદિક સાહિત્યનો સાર કીધો છે. સ્કંદ 1 એક વખત બરાબર વાંચજો, તમારા ત્યાં બધા ડાઉટ ક્લિયર થશે. તો અર્જુન પૂછે છે કેવી રીતના તમે સમકાલીન છો. બરાબર. હવે આ સમજવા માટે આપણે થોડુંક બેકગ્રાઉન્ડમાં જવું પડશે, કાલ ભણવો પડશે. મેં તમને પહેલા દિવસે કીધું હતું કે ભગવદ્ ગીતાના મુખ્ય 5 વિષયો છે: જીવ, ભગવાન, કાળ, કર્મ અને પ્રકૃતિ. એમાં આપણે જીવ વિશે બીજા અધ્યાયમાં જોયું, ભગવાન વિશે પણ જોયું, કર્મ વિશે ત્રીજા અધ્યાયમાં ભણ્યા, આગળ પણ ઘણી બધી વખત આવશે કર્મ વિશે. કાળ વિશે આજે આપણે જો કાળ સમયને આધીન, કારણ કે આપણને તો એવું હોય ને, કારણ કે આપણું એજ્યુકેશન થયું બરાબર, તો આપણે બહુમાં બહુ તો કેટલું કાળ વિશે, સમય વિશે વિચારી શકીએ મારા જન્મથી, પણ મેં તો એટલું જોયું હોય. બરાબર. બહુમાં બહુ તો આપણે બુક્સમાં ઇતિહાસ થોડો ઘણો ભણ્યા છીએ, મુગલોનું આક્રમણ, અંગ્રેજોની ગુલામી ને આ બધું. બહુમાં બહુ તો બિફોર ક્રાઇસ્ટ 2000-2500 વર્ષ સુધીનો આપણે વિચાર કરી શકીએ. શું સમય આવડો જ છે? બરાબર. સમય આવડો નથી. સમય છે શાશ્વત છે, જેનો કોઈ અંત નથી, જેનો કોઈ આદિ નથી, એ કાળ છે. આ સમજવા માટે સૌથી મોટું બેન્ચમાર્ક, જેનું સૌથી મોટું આયુષ્ય હોય ભૌતિક જગતમાં ને, એના સાપેક્ષમાં સમજવું પડશે. સૌથી મોટું આયુષ્ય બરોબર કોનું છે? સૌથી મોટું આયુષ્ય બ્રહ્માજીનું. આ જગતની અંદર સૌથી મોટું આયુષ્ય બ્રહ્માજીનું છે. કારણ કે બ્રહ્માજી સર્વોચ્ચ લોકની અંદર બિરાજમાન થાય, એનું નામ છે સત્યલોક. આવતીકાલે ગોલોક ચાર્ટમાં ભણીશું. હવે તમે જોવો કે 4 યુગ છે અને આપણને એમ થાય કે ઓહો ઘોર કળિયુગ આવી ગયો, ઘોર કળિયુગ. આપણને એમ થાય કે નહીં? કળિયુગની અવધિ કેટલી છે ખબર છે તમને? અહીંયા વાંચો, કળિયુગની નીચે કેટલા વર્ષ લખ્યા છે? કેટલા? 4,32,000. 4,32,000 વર્ષનો કળિયુગ છે.
શું વાત કરો છો? હજી 5000 વર્ષ ગયા છે. હજી 4,27,000 વર્ષનો કળિયુગ બાકી છે. કેટલો કળિયુગ બાકી છે? કેવો સમય આવશે વિચાર તો કરો આગળ જતા. આ 5000 વર્ષ ખાલી ગયા છે ને આપણને એમ થાય ઘોર કળિયુગ આવી ગયો. 4,27,000 વર્ષ ક્યાંથી લઈ આવે આ બધું કેલ્ક્યુલેશન? ભાગવતમ સ્કંદ બીજાની અંદર છે, સૃષ્ટિનું સર્જન ત્યાં આપેલું છે, મહાભારતમાં પણ આપેલું છે. 4,32,000 વર્ષ કળિયુગના દ્વાપર યુગમાં જેમાં કૃષ્ણચંદ્રજી પ્રગટ થયા એ યુગની અવધિ હતી 8,64,000 વર્ષ, કળિયુગના ડબલ. જેમાં ત્રેતાયુગ આવે, રામચંદ્રજી જેમાં પ્રગટ થયા ત્રેતાયુગ 3 ગણા, 12,96,000 વર્ષ, કળિયુગના 3 ગણા. અને જે સતયુગની અંદર ભગવાન નરસિંહદેવ પ્રગટ થયા, બરાબર, એ યુગની અવધિ છે 17,28,000 વર્ષ. કેટલા? અને આ 4 યુગને ભેગા કરો એટલે 43,20,000 વર્ષ થાય. એને એક દિવ્ય યુગ કહેવાય. બગા આવવા માંડે આ બધી વાતો કરીએ ને આપણે ખબર ના પડે કે શું બધું ચાલે છે. 4 લાખ વર્ષના, 5 લાખ વર્ષના. અહીંયા તો બહુમાં બહુ તો 5-10 વર્ષની વાતો આપણી પાસે હોય, અહીંયા લાખોમાં વાત ચાલે છે. બરાબર. તો 4,32,000 વર્ષનો કળિયુગ છે. 4 યુગ ભેગા કરો એને એક દિવ્ય યુગ કહેવાય. બરાબર. હવે આવા 71 દિવ્ય યુગ ભેગા થાય ત્યારે એક મનુ મહારાજનું ખાલી આયુષ્ય થાય. એક મનુ મહારાજનું. મનુ મહારાજનું નામ સાંભળ્યું છે ને? જેને મનુ સંહિતા આપણને આપી, જેનું આપણે ખૂબ ખરાબ રીતના અર્થઘટન ઘણા બધાએ કર્યું અને મનુ મહારાજને ખૂબ બંડામ કર્યા અને મનુ સંહિતા ઘણાએ સળગાવી, કારણ કે બરાબર વાંચતા આવડતી નથી એટલા માટે. ઓકે. તે મનુ મહારાજના એક જીવનકાળમાં 71 દિવ્ય યુગ આવે. આનો મતલબ એવો થઈ ગયો કે મનુ મહારાજના જીવનમાં 71 વખત કળિયુગ આવે, 71 વખત દ્વાપર આવે, 71 વખત ત્રેતા આવે ને 71 વખત સતયુગ આવે. તો આનો મતલબ એ થયો કે એક મનુ મહારાજના જીવનમાં 71 વખત રામચંદ્રજી પ્રગટ થાય, 71 વખત રામાયણ લખવામાં આવે, 71 વખત કૃષ્ણચંદ્રજી પ્રગટ થાય અને 71 વખત કૃષ્ણ લીલાઓ લખવામાં આવે. 71 ટાઈમ્સ ભગવાન નરસિંહદેવ પ્રગટ થાય. આ યુગનું રિપીટેશન છે. બરાબર. સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ, સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ રોટેશનમાં ચાલે છે. કલયુગ પૂરો થાય એટલે પૂરું નથી થતું. મનુ મહારાજના જીવનમાં 71 આવા દિવ્ય યુગ પસાર થાય અને આવા મનુ મહારાજ છે. કેટલા મનુ મહારાજ? 14 મનુ મહારાજ છે. આવા 14 મનુ મહારાજનું આયુષ્ય ભેગું થાય અને 2 મનુ મહારાજના જન્મ વચ્ચેની જે જગ્યા છે ને સંધ્યા કહેવાય. એ સંધ્યાનો જે સમય અને એની આયુષ્યનો સમય એ બધાનો જયારે સરવાળો તમે કરો ત્યારે બ્રહ્માજીનો માત્ર 1 દિવસ થાય. બ્રહ્માજીનો 1 દિવસ કેવડો છે? બ્રહ્માજીનો 1 દિવસ કોણ કહેશે? 8મા અધ્યાયમાં આવે છે. 864 કરોડ. હા, 864 કરોડ વર્ષ આપણા પૃથ્વી ઉપરના થાય તો બ્રહ્માજીનો 1 દિવસ થાય, 24 અવર્સ. 432 કરોડ વર્ષ પૂરા થાય ને ત્યારે બ્રહ્માજીની સવારથી ખાલી સાંજ પડે. મેં તમને ગઈકાલે કહ્યું હતું, ખબર છે? બ્રહ્મ વિમોહન લીલામાં કે બ્રહ્માજી ગોપબાળો લઈ ગયા, એક ક્ષણમાં પાછા આવ્યા ત્યારે પૃથ્વી ઉપર 1 વર્ષ વીતી ગયું હતું. યાદ આવ્યું? કારણ કે બ્રહ્માજીના આપણા સમયમાં એટલો બધો તફાવત છે. બરાબર. 432 કરોડ વર્ષનો બ્રહ્માજીનો ખાલી સવારથી લઈને સાંજ પડે દિવસ થાય છે. બરાબર. તો બ્રહ્માજીનો 1 દિવસ એટલે 1000 દિવ્ય યુગ થાય. કેટલા? આ દિવ્ય યુગ જે છે ને 4 ચતુર્યુગ કહેવાય એને. આવા ચતુર્યુગી છે એ 1000 વખત પરિવર્તન થઈ જાય બ્રહ્માજીના 1 દિવસમાં. આનો મતલબ એવો થાય કે બ્રહ્માજીના 1 દિવસમાં 1000 વખત રામચંદ્રજી પ્રગટ થાય, 1000 વખત રામાયણ લખવામાં આવે 1 દિવસમાં. અને આવું બ્રહ્માજી કેટલા દિવસ જીવે? તો કે 100 વર્ષનું આયુષ્ય, 30 દિવસનો મહિનો અને એવા 12 મહિના. બરાબર. અને એવા 12 મહિના ભેગા થાય તો 1 વર્ષ અને એવા 100 વર્ષનું આયુષ્ય બ્રહ્માજી જીવે છે. 311 ટ્રિલિયન યર્સનું બ્રહ્માજીનું આયુષ્ય છે. રામચરિતમાનસ રામાયણ વાંચીએ તેમાં કાક ભૂસુંડીની કથા આવે છે. કોઈ ક્યારેક સાંભળ્યું હોય? બરાબર. એના ઉપર રિસર્ચ પણ ચાલે છે. બરાબર. રિલેટિવિટી, ટાઈમ રિલેટિવિટી. બરાબર. એક વખત હનુમાનજીને પણ એવો ડાઉટ થઈ ગયો હતો. હનુમાનજી મહારાજ, રામચંદ્રજી પાસે હનુમાનજી મહારાજ હતા તો રામચંદ્રજી હનુમાનજી મહારાજને કહ્યું કે હનુમાનજી તમે કથા સાંભળો, કથા સાંભળો મારી. હનુમાનજી કે પ્રભુ મને તો તમારી સેવામાં રસ છે, પણ ના તમે કથા સાંભળો. કોની પાસે સાંભળો? એક કામ કરો, કાક ભૂસુંડી પાસે જાઓ. કાક ભૂસુંડી કાગડાના સ્વરૂપમાં હતા. એક ઋષિમુનિને શ્રાપ મળ્યો હતો. તો એ ઋષિમુનિ ભગવાન રામચંદ્રજીના ભક્ત હતા, સતત રામાયણ નું ગાન કરતા હતા. તો કે તમે એની પાસે જાઓ, એ ઓથેન્ટિક માણસ છે, એની પાસે શીખો રામાયણ. હનુમાનજી ત્યાં ગયા. હનુમાનજી ત્યાં શીખવા બેઠા ને તો કાક ભૂસુંડી રામાયણ જ ચાલુ હતી, રામાયણ. તો કાક ભૂસુંડીજી કહે છે કે એક સમયે રામચંદ્રજી પ્રગટ થયા, એમની સાથે હનુમાનજી હતા
અને સીતા માતાનું હરણ થયું તો વિશાળ હનુમાનજી હતા, એક ડગલું બરાબર ભારત ઉપર બરાબર, અને બીજું ડગલું એને સીધું લંકામાં મૂકી દીધું. ત્યાં જઈને ફૂંક માર્યું અને લંકા ઉડી ગઈ. આ બધી વાતો હાલતી હતી બરાબર. કાક ભૂસુંડીજી રામાયણ કરતા હતા, હનુમાનજી સામે બેઠા બેઠા બગાસા ખાય. સાલું હનુમાન તો હું જ છું કે હું રામચંદ્રજી સાથે હું જ હતો, અને બહુ મહેનત પડી હતી કે રામ સેતુ બનાવ્યો, ઉડીને ત્યાં ગયો, પોછડું મારું હળગાવ્યું બરાબર, એક એક જે મહેલોમાં જઈને મેં એને બધાને આગ લગાડી અને પછી એને બાળીને ભસ્મીભૂત કર્યા. અને કાક ભૂસુંડી એમ કે છે ફૂંક મારીને લંકાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. કે આ કઈક સમજાતું નથી, ગપ ગોળા મારતા એવું લાગે છે. આવ્યા પાછા રામચંદ્રજી પાસે, મોઢું પડી ગયેલું. રામચંદ્રજી કે હનુમાનજી શું થયું, કેમ એ કે મોઢું ઉતરેલું છે? કથા સાંભળીને તો એ કે માણસો આનંદમાં આવે, તમારું મોઢું કેમ ઉતરેલું છે? પ્રભુ એ કે તમને મોકલો તો ખરી, તમે કીધું એટલે હું ગયો, પણ ત્યાં કાક ભૂસુંડી વાત કરતા હતા એ કે એક મોટા હનુમાનજી હતા ને એક ડગલું આયા બીજું ડગલું આયા. પ્રભુ એ કે આપણે સાથે હતા, તમને ખબર છે ને, હું ઉડીને ગયો, લંકા મેં બાળી. એ કેમ કેતા હતા ફૂંક માર્યો ને લંકાને ઉડાડી દીધી. એ કે આવા ગપ ગોળા એ કે ત્યાં ચાલતા હતા. એટલે પછી એ કે હું આવતો રહ્યો, કે એમાં કઈ બહુ જ્ઞાન લેવા જેવું હતું નહીં. રામચંદ્રજી હસે છે, પોતાની એક વીટી કાઢીને આપે છે, હાલ્યો. વીટી નીચે પડે છે, નીચે વીટી પડે, હનુમાનજી પાછળ દોડે છે વીટી લેવા માટે. વીટી લેવા માટે હનુમાનજી પાછળ દોડે છે. વીટી ઉડતી ઉડતી એક ગુફામાં જાય છે, હનુમાનજી પણ જાય છે. ગુફામાં જેવા પ્રવેશ કરે છે, એક વિશાળ હનુમાનજી ત્યાં ઉભા છે, વિશાળ એક વાનર ઉભા છે, સોરી બરાબર. હનુમાનજીને રોકે છે, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. અંદર એન્ટ્રી નથી. કેમ એન્ટ્રી નથી? અંદર એ કે અમારા મહારાજ હનુમાનજી આરામમાં છે. શું હનુમાનજી આરામમાં છે? હું હનુમાનજી છું કે ઓળખો તો ખરી, હું જ હનુમાનજી છું. શાંતિ રાખો, અંદર હનુમાનજી આરામમાં છે. આ હનુમાનજી નાના એવા કેવાય માખી જેવા લાગતા, બરાબર, માખી જેવડા. તો પછી બહુ રિક્વેસ્ટ કરી, એન્ટ્રી આપી, હનુમાનજી અંદર ગયા. જેવા હનુમાનજી અંદર ગયા ને, ધબ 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 કરતો અવાજ આવ્યો, અને હનુમાનજીએ જોયું તો વિશાળ હનુમાનજી, હિમાલય જેટલા ઊંચા હનુમાનજી એક આયલા આવે છે, મોટું પૂછડું ને ગદા, અને મુખ ઉપર રામ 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 બરાબર. ત્યારે આ ઓળખી ગયા બરાબર. ત્યારે ઓલા હનુમાનજી કે છે, નાના હનુમાનજી, કે તમે કોણ? તો કે તમે કાક ભૂસુંડી પાસે ગયા હતા કથા સાંભળવા? તો કે હા. એને કીધું તું એક પગલું આયા બીજું પગલું લંકામાં? તો કે હા. એને એવું કીધું તું ફૂંક મારીને લંકા ઉડાડી દીધી? તો કે હા. એ કે એ હનુમાન હું છું બરાબર. હનુમાનજીને પોતાને પણ એક વખત મોહિત થઈ ગયા, તેને ખબર નહોતી. એટલે રામચંદ્રજી એમને મોકલ્યા હતા કે જાણો કાળ છે શાશ્વત છે. કેટલી વખત હનુમાનજી પણ પ્રગટ થયા, કેટલી વખત રામચંદ્રજી પણ પ્રગટ થયા, વારંવાર બરાબર. તો કાળ છે શાશ્વત. કૃષ્ણચંદ્રજી આ દ્વાપર યુગમાં પ્રગટ થયા એવું નથી. કૃષ્ણચંદ્રજીનો કોઈ જન્મ નથી. આગળના શ્લોકમાં આવશે હમણાં. તો બ્રહ્માજીને 50 વર્ષ અત્યારે વીતી ગયા છે, 6 મન્વંતર પૂરા થઈ ગયા, 4 યુગના 27 ચક્ર અત્યારે પૂરા થઈ ગયા છે, અને કળિયુગનો 5117મો વર્ષ અત્યારે ચાલે છે બરાબર. આ બધું કેલ્ક્યુલેશન મહાભારતમાંથી આપણે લાવ્યા. મહાભારતની અંદર શ્લોક છે. હવે આના ઉપરથી તમે એમ કહો કે મનુ મહારાજને ભગવદ ગીતાનું જ્ઞાન હતું. મનુ મહારાજ ક્યાં હતા? પૃથ્વી ઉપર બરાબર. હવે મનુ મહારાજની કેલ્ક્યુલેશન ચાલુ કરીએ તો પણ તમે દ્વાપર યુગના 8,64,000 વર્ષ, એમાં ત્રેતા યુગના 12,96,000 વર્ષ ઉમેરો, કારણ કે મનુ મહારાજ તો ત્રેતા યુગ પહેલા હતા બરાબર. તો આખો ત્રેતા અને આખો દ્વાપર બેનો સરવાળો કરો ને તો 20 લાખ વર્ષ થાય. કેટલા? આનો મતલબ એવો થઈ ગયો 20 લાખ વર્ષથી ભગવદ ગીતા પૃથ્વી ઉપર છે. અને વિવસ્વાનજીનું કેલ્ક્યુલેશન કરીએ તો 12 કરોડ વર્ષ પહેલા વિવસ્વાનજીને ભગવદ ગીતાનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં આપેલું છે બરાબર. આવું કોઈ આજ સુધી આપણને સમજાવ્યું નથી. ઓકે. હવે આ બ્રહ્માજીનો એક દિવસ, હમણાં માતાજીએ કીધું એમ નીલમજીએ, 864 કરોડ વર્ષ, એની 1 કલાક, એની 1 મિનિટ, અને બ્રહ્માજીની 1 સેકન્ડ પૂરી થાય તો અહીંયા 1 લાખ વર્ષ પૂરા થઈ જાય. ઘણી બધી કથાઓ છે કહેવાની બરાબર. તમને બધાને ખબર છે બલરામજીના પત્ની રેવતીજી, રેવતીજીના પિતા રેવત મહારાજ એમની પુત્રી માટે સુંદર મજાનો વર શોધવા માટે બ્રહ્માજી પાસે જાય છે. પણ બ્રહ્માજી પાસે જાય છે, જેવી યાચના પ્રાર્થનાઓ કરે છે, ત્યાં અહીંયા પૃથ્વી ઉપર તો અનંત વર્ષો વીતી ગયા. પાછા રેવત મહારાજ આવ્યા તો એનું કોઈ રાજ્ય નથી, કોઈ શાસન નથી, કોઈ કાળ નથી. માણસોની હાઈટ પણ ઘટી ગઈ. રેવતીજીની હાઈટ બલરામજી કરતા મોટી હાઈટ હતી. એ તો બલરામજીએ પોતાનું હળ કાઢી અને હળથી રેવતીજીને નાના કર્યા હતા એની સાઈઝના. બાકી રેવતીજી એ બલરામજી પહેલા જન્મ થયો. આ બધું આપણે ધીમે ધીમે બહુ બધું છે ભાગવતમની અંદર. આ એ શ્લોક છે જેનો આપણે સંદર્ભ લીધો છે. મહાભારતનો એ શ્લોક છે, શાંતિ પર્વ 348, 51 અને 52. એમાં ઈશ્વાકુ મહારાજની વાત આવે છે. અને આના ઉપરથી આપણે સરવાળો માર્યો 20 લાખ વર્ષનો. ઓકે. તો હવે ડાઉટ ક્લિયર થઈ ગયો? ભગવદ ગીતા ક્યારથી છે આ પૃથ્વી ઉપર? કોઈ પૂછે તો કહેતા નહીં 5000 વર્ષ બરાબર. એક તો આ યોગ અવિનાશી છે, પહેલી વસ્તુ.
અને પેલું અર્જુનને પેલા નથી આપ્યું, પેલું વિવસ્વાનને આપ્યું છે. બરાબર. હવે ભગવાન એ જ જવાબ અર્જુન આપે છે, અર્જુન બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી નત્વમ વેત પરંતપ. અર્જુન તું કેવી વાત કરે છો કે આપણે બે નાના હતા, હું તમારે ત્યાં વેકેશનમાં આવતો, એ બધી વાત સાચી અર્જુન, પણ તો ભૂલી ગયો છે શું? બહુની મે વ્યતીતાની જન્માની તવ અર્જુન. અર્જુન તારા ને મારા તો કેટલાય અનેક જન્મ થઈ ગયા છે. અર્જુનજી ભગવાન સાથે પેલા પણ જન્મ લઈ ચુક્યા છે. કયા સ્વરૂપે? કયા સ્વરૂપે? નર નારાયણ. અર્જુનજી ભૂલી ગયા છે. અર્જુનજી ભૂલી ગયા છે. ત્યાં નર તરીકે આવ્યા હતા એ અર્જુન છે, નારાયણ તરીકે ભગવાન વિષ્ણુ આવ્યા એ ફરીથી કૃષ્ણ છે. એટલે ભગવાન એમ કે છે તારા ને મારા અનેક જન્મ થઈ ચુક્યા છે, હું એ બધાને યાદ રાખી શકું છું, એ પરંતપ તું તેને યાદ નથી રાખી શકતો. આપણા ને ભગવાનમાં આ તફાવત છે. આપણને કોઈ પૂછે બરાબર કાલ બપોરે શેનું શાક બનાવ્યું હતું, તો આપણને યાદ ન આવે, થોડીક વાર તો વિચારવું પડે. પણ ભગવાનને અનંત જન્મો યાદ છે, બધી જ લીલાઓ યાદ છે. ભગવાન છે શાશ્વત છે, અજાત છે, કોઈ જન્મ નથી, આદિ પુરુષ છે. સ્વયં બ્રહ્માજી બ્રહ્મ સહિતના પહેલા શ્લોકમાં કહે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ. બધા કારણોના કારણ, બધાના આદિ, જેનો કોઈ આદિ નથી એવા આદિ અને અનાદિ એ ગોવિંદ છે, એ કૃષ્ણ છે. ઈશ્વર પરમ, કોઈ પરમ ઈશ્વર હોય તો એ કૃષ્ણ છે. બ્રહ્માજી પોતે કહે છે, સ્વયં શિવજી પણ બ્રહ્મ વૈવત પુરાણ ની અંદર કહે છે કૃષ્ણ કૃષ્ણ જગન્નાથ ત્વામ પુરુષોત્તમ. તમે જ પુરુષોત્તમ છો, એ જગન્નાથ, હે કૃષ્ણ, તમે બંને એક જ છો, મને ખબર છે. બરાબર. સ્વયં શિવજી લખે છે. પછી હવે ભગવાન શું કામ આવે છે? તમને બધાને હમણાં મેં કહ્યું ભગવાનનો કોઈ જન્મ નથી. ભગવાન આગળ કહેશે તો ભગવાન, અમને તો ખબર છે મથુરાની જેલમાં ભગવાન આવ્યા. બરાબર. કેવી રીતના આવે છે હવે જોઈએ. હવે આપણે એવા વ્યક્તિના જન્મની વિશે વાત કરીએ જેનો કોઈ જન્મ નથી. બરાબર. એવા ભગવાનનો જન્મોત્સવ હમણાં આપણે ઉજવ્યો જેનો ક્યારે ખરેખર જન્મ છે નહીં, છતાં આપણે જન્માષ્ટમી ઉજવીએ છીએ. ત્યારે ભગવાન અહીંયા 6થા શ્લોકની અંદર કહે છે અજો અપી સન અવ્યય આત્મા ભૂતાનામ ઈશ્વર અપી સન. અજ એટલે કે મારો કોઈ જન્મ નથી. અજ, અજન્મા હોય એને અજ કહેવાય. બરાબર. મારો કોઈ જન્મ નથી. ભૂતાનામ ઈશ્વરો અપી સન. બધા ભૂતોનો હું એકમાત્ર ઈશ્વર છું. ભૂતો એટલે કયા? પેલા દાંત નીકળી ગયા હોય ને લાલ આખું હોય, ભૂત એટલે 84 લાખ યોનિઓ, બધા આવી ગયા એમાં દેવી દેવતાઓથી લઈને યક્ષો, ગંધર્વો, વૃક્ષો, પશુ, પ્રાણી, મનુષ્ય, બધા જ ભૂતોનો હું એકમાત્ર સ્વામી છું. ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિન સ્વામધિષ્ઠાય સંભવામી આત્મ માયા. ભગવાન તમે કઈ રીતના પ્રગટ થાવ છો? ભગવાન કહે છે હું મારી પોતાની માયા દ્વારા પ્રગટ થાવ છું. જેવી રીતના સવારે પૂર્વમાં સૂર્યનારાયણ ભગવાન ઉગે છે, બરાબર, અને પશ્ચિમમાં રાત્રે આથમી જાય છે, તો તમે એને હું શું કહીએ? એવું કહીએ છે કે સૂર્યનારાયણ ભગવાન મરી ગયા, પશ્ચિમમાં સાંજ પડીને મરી ગયા. ખરેખર સૂર્ય કોઈ દિવસ આથમે છે? આથમે છે? અહીંયા સૂર્ય આથમે, અમેરિકામાં જાઓ, કેનેડામાં જાઓ તો ત્યાં દિવસ હોય, બરાબર, ત્યાં રાત પડે, અહીંયા આવો તો અહીંયા દિવસ હોય છે ને. મતલબ સૂર્યનો કોઈ દી ઉદય અને અસ્ત થતો નથી. આપણો એ ભ્રમ છે. બરાબર. સેમ વસ્તુ ભગવાનનો કોઈ દિવસ જન્મ થતો નથી. ભગવાન એક ગ્રહમાં લીલા કરવા માટે પ્રગટ થાય, પોતાની લીલા પૂરી કરે, બીજા ગ્રહમાં પ્રગટ થાય, ત્યાં લીલાઓ કરે. અનંત બ્રહ્માંડોમાં એક સાથે પણ લીલા કરે, એક સાથે. જયારે સમુદ્ર મંથન ચાલતું હતું, ભગવાન કેટલાય બધા સ્વરૂપોમાં ત્યાં ઉપસ્થિત હતા. એક તો ભગવાન કૃષ્ણ સ્વયં ઉપસ્થિત હતા, બીજું ભગવાન ધન્વંતરી તરીકે ભગવાન કૃષ્ણ સ્વયં પ્રગટ થયા, ત્રીજું મોહિની સ્વરૂપે ભગવાન ત્યાં ઉપસ્થિત થયા, એ પણ કૃષ્ણ. બરાબર. નીચે ભગવાન કુર્મ સ્વરૂપે બેઠા, એ પણ કૃષ્ણ. વાસુકી સ્વરૂપે ભગવાન, એ પણ એમનો વિસ્તાર. મંદરાચલ પર્વત તરીકે ભગવાન, એ પણ એમનો વિસ્તાર 10મા અધ્યાયમાં આવશે. અને એ મંદરાચલ પર્વત સ્થિર રહે ને એના માટે ઉપર ભગવાને નાનું સ્વરૂપ ધારણ કર્યું, એ અજાત સ્વરૂપ, એ પણ કૃષ્ણ. બરાબર. અજીત સ્વરૂપ. કેટલા બધા સ્વરૂપે ભગવાન ત્યાં છે એક સાથે. તો ભગવાનનો કોઈ જન્મ નથી. કોઈ તમને એમ કહે ને ભગવાનના પગમાં તીર લાગ્યું અને ભગવાન મરી ગયા. ભગવાન અજન્મા છે, લીલા છે. તીર લાગ્યું ને પછી તો એ પારધીનો ઉપદેશ આપ્યો. તીર લાગ્યું ને, એ તીર લાગ્યા પછી તો ઉદ્ધવજીને આખું ભાગવતમ ભગવદ ગીતા સંભળાવ્યું, જેને ઉદ્ધવ ગીતા તરીકે ઓળખાય છે, 12મા સ્કંદની અંદર છે. અને ભગવાનનું મૃત્યુ થયું આપણા જેવું નથી. ભગવાન સ્વદેહે એક પલકારામાં એના સ્વધામમાં ગયા હતા. કોઈ અગ્નિ સંસ્કાર કે કોઈ થયું નથી ક્યાંય. કોઈ શાસ્ત્રમાં, ભાગવતમમાં કોઈ એવો ઉલ્લેખ નથી. બરાબર. ભગવાનનો કોઈ જન્મ નથી. ઇવન દેવકીજીને ત્યાં ભગવાન પ્રગટ થયા ને, બરાબર, તો એની પેલા દેવકીજીના અને વસુદેવજીના મનમાં અને એમની સામે સ્વયં ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે આવ્યા ભગવાન.
વિષ્ણુ સ્વરૂપે દર્શન આપ્યા ત્યારે દેવકીજી વસુદેવજીએ પ્રાર્થના કરી કે ભગવાન અમે તો તમારા બાળ સ્વરૂપનું અમે ચિંતન કરીએ છીએ અને અમારી ઈચ્છા છે કે તમે અમારે ત્યાં પુત્ર સ્વરૂપે પ્રગટ થાવ. એટલે ભગવાન પછી કૃષ્ણ સ્વરૂપે પ્રગટ થયા. આપણા જેવો જન્મ ભગવાનનો થતો નથી, કારણ કે ભગવાન કેવા છે? અજન્મા. આગળ વારંવાર કહેશે. આપણે શિવજીનું સાંભળ્યું હતું કે શિવજી અજન્મા છે, કારણ કે શિવજી સતત કૈલાસ ઉપર બેઠા છે. મોટા ભાગે મહાદેવ કોઈ લીલા કરવા માટે નીચે આવતા નથી. શું કામ નથી આવતા એ પણ આપણે આગળ ચર્ચા કરીશું. બરાબર, શિવજી પણ અજન્મા છે, કઈ રીતે અજન્મા છે એ પણ જોઈશું. ઇવન નારદજી પણ અજન્મા છે એવી વાત કરો તો નારદજીનો કોઈ જન્મ નથી, કોઈ મૃત્યુ નથી. બરાબર, આપણે આગળ આવશે. તો હવે ભગવાન કૃષ્ણ ક્યારે અવતરે છે, ક્યારે કેમ અવતરે છે તો જોઈ લીધું. ક્યારે આવે છે તો આ શ્લોક તો બહુ ફેમસ છે ને, યદા યદા હિ ધર્મસ્ય. ઓલું મહાભારત જોતા હતા ત્યારે વારંવાર કેટલા બધા મૂવી વાળા પોતે ઓલું વિલન હોય, કોઈકને મારતો હોય તો આ શ્લોક એમાં ઉમેર્યો હોય. હમણાં એક ઓલું મૂવી આવ્યું હતું, બરાબર, એમાં હું જોતો હતો ટ્રેલર, એમાં બેકગ્રાઉન્ડમાં આ શ્લોક ભગવાન કૃષ્ણ હશે પોતે મોતોલું કે પૈડું ઉપાડીને કોઈકને મારતા હોય. ગદરમાં ને, જો અમારા મેડમ કે છે ગદરમાં એવું છે બેકગ્રાઉન્ડમાં, મેં જોયું નથી હજી એટલે. બરાબર, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અહીંયા જે સૌથી ઇમ્પોર્ટન્ટ શબ્દ હોય તો એ સૃજામી. આ જે છેલ્લો શબ્દ છે ને, ભગવાન એમ કે છે કે હું હે ભરતવંશી અર્જુન, જ્યારે અને જ્યાં અને જ્યારે અધર્મ, જ્યારે ધર્મનું પતન થાય, અધર્મનું વર્ચસ્વ જામે, એ સમયે સૃજામી, હું જન્મ લઉં છું એવું નથી લખ્યું. જોવો તમે, સૃજામી નો મતલબ થાય પ્રગટ થવું. એની મેળે ભગવાન પ્રગટ થાય છે. બરાબર, જ્યારે કંસ, જ્યારે દેવકીજીના લગ્ન થયા, બરાબર, વસુદેવજી સાથે, કંસ એમનો રથનો સારથી બની અને બેનને મૂકવા જાય છે, અને જેવી રસ્તામાં આકાશવાણી થાય છે કે આજ દેવકી વસુદેવજીનું 8મું બાળક આવશે, એ તારો વધ કરશે, કંસ તરત તલવાર ખેંચી લે છે. બરાબર, કે ન રહેગા બાસ ન બજેગી બાંસુરી, કે દેવકીને જ મારી નાખું, કાર્યક્રમ પૂરો કરી દઉં ને. વસુદેવજી છે એ સત્ય વક્તા છે. વસુદેવજી કોઈ દિવસ ખોટું ના બોલે, બધાને વિશ્વાસ હતો. ત્યારે વસુદેવજી એમને ખૂબ જ જ્ઞાન આપે છે કે તમે મોટા આટલા રાજા છો, સ્ત્રી હત્યાનું તમે પાપ લ્યો છો. બરાબર, હું તમને વચન આપું છું ને, તમને એના દીકરાથી પ્રોબ્લેમ છે કે આનાથી પ્રોબ્લેમ છે, હું તમને વચન આપું છું કે એમના દીકરા આવશે ને, હું સ્વયં મારા ખોળામાં લઈને તમને આપી દઈશ. અને વસુદેવજી ઉપર બધાને, કંસને પણ વિશ્વાસ હતો, કારણ કે એ હરિશ્ચંદ્ર રાજાની જેમ એ પણ સત્ય વક્તા, કોઈ દિવસ ખોટું ના બોલે. બરાબર, વસુદેવજી. ત્યારે ભગવાન પ્રગટ થયા. શું કામ પ્રગટ થયા? દેવકીજી વસુદેવજી માટે. કૃષ્ણ ત્યારે અવતરિત થાય છે, ભગવાન એના માટે અવતરિત થાય છે. બરાબર, અને પછી ભગવાનના 10 અવતારોના નામ આવડે છે? 10 અવતારોના નામ ચેટ બોક્સમાં ટાઈપ કરો, હું ખાલી ફોટો તમારી સામે છે. આ 10 અવતારના નામ તમારે લખવાના છે. હું આગળની સાઈડમાં જાઉં છું. 10 અવતાર, 24 અવતાર તો આપણને ના આવડે. ભાગવતમમાં પહેલા સ્કંદમાં અધ્યાય 3માં છે. 24 નામ કદાચ આપણાથી ભેગા ના થાય, પણ કદાચ આઈ હોપ કે 10 તો આપણાથી થઈ જાય. ટ્રાય કરો, 10 અવતારના નામ લખો ચેટ બોક્સમાં. ચલો, બરાબર. શું ભગવાન કળિયુગમાં અવતરિત થયા છે? એના કોઈ રેફરન્સીસ પ્રાપ્ત થાય છે? તો કે યસ, કળિયુગમાં ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણચંદ્રજી સ્વયં પ્રગટ થયા, અને એના શાસ્ત્રોક્ત રેફરન્સ છે. આપણે 14મા અધ્યાયની શરૂઆતમાં ચર્ચા કરવાના છીએ. 14મો અધ્યાય જયારે હું લઈશ, એની શરૂઆતમાં ચૈતન્ય મહાપ્રભુ ભગવાનના પરમ ભક્ત અવતાર છે. સ્વયં કૃષ્ણ છે પણ ભક્ત અવતાર છે, જેનું વર્ણન અથર્વવેદ, ભવિષ્યોત્તર પુરાણ, નરસિંહ પુરાણ, ગરુડ પુરાણ અને પદ્મ પુરાણ, આ બધી જગ્યાનું વર્ણન છે. આપણે ત્યારે ચર્ચા કરીશું. અચ્છા, ભગવાન શું કામ આવે છે? ભગવાનના આવવાનું કારણ શું? પરિત્રાય સાધુનામ વિનાશાય તે દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. શું કામ આવે ભગવાન? ભગવાન એના 3 પ્લાન લઈને આવે છે. કયા 3 પ્લાન છે? પરિત્રાય સાધુનામ, ભક્તોનો ઉદ્ધાર કરવો. વિનાશાય ચ દુષ્કૃતામ, બરાબર, જે દુષ્કૃતામ છે, બરાબર, એનો બધાનો દુષ્ટોનો નાશ કરવો. અને ધર્મ સંસ્થાપનાર્થાય, ધર્મની ફરીથી સ્થાપના કરવી. 3 પ્લાન લઈને આવે છે. હવે તમે મને એમ કહો કે ખરેખર ભગવાન શું કામ અવતરિત થાય છે? વિરેનજી બોલો, ભગવાન શું કામ આવે છે? અમિતજી બોલો, ભગવાન શું કામ આવે છે? ફાલ્ગુનીજી બોલો, ભગવાન શું કામ અવતરિત થાય છે? ભક્તોની રક્ષા કરવા માટે. ઓકે, દુષ્ટોનો નાશ કરવા માટે નહીં. બોલો, જ્યોતિ નાકરાણીજી બોલો, દુષ્ટોનો નાશ કરવા માટે ભગવાન ન આવે. ખુશ્બુ દવેજી,
આવે ને? હા, ઓકે. કિરણજી બોલો. કિરણ, ભગવાન સૃષ્ટિનું પાપ સંહાર કરવા માટે પ્રગટ થાય. ભગવાનને દુષ્ટો માટે જન્મ લેવાની જરૂર જ નથી. એ તો એના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બિરાજમાન જ છે. એટલે એ તો ઈચ્છે તો ત્યાંથી જ એનો નાશ કરી શકે. હરી બોલ. ખૂબ સરસ. ભગવાન 3 પોતાના પ્લાન બતાવે છે. હા, 3 પ્લાન બતાવે છે, પણ માત્ર ભક્તોનું રક્ષણ કરવા. પ્રતિમાજી લખે છે. અને ભક્તોનું રક્ષણ પણ ત્યાં બેઠા બેઠા થાય, પણ ભક્તોને સીધો પ્રેમ આપવો છે. માત્ર ને માત્ર એટલા માટે આવે. શું લાગે, રામચંદ્રજી છે રાવણને મારવા માટે આવે? રાવણને મારવા માટે. કૃષ્ણ છે તે કંસને મારવા માટે પ્રગટ થઈ શકે? નરસિંહદેવ છે હિરણ્યકશિપુને મારવા માટે પ્રગટ થયા હતા? શું લાગે છે તમને? નહીં. કારણ કે એ રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજી, નરસિંહદેવ બધા એક જ છે, એક જ તત્વ છે, વિષ્ણુ તત્વ. કૃષ્ણ બરાબર એક જ છે. અને એ કૃષ્ણ આગળ કહેશે, ઈશ્વર સર્વભૂતાનામ હૃદયસે અર્જુન તિષ્ઠતિ. હે અર્જુન, હું જ પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં બેઠો છું. તો રાવણના હૃદયમાં કૃષ્ણ નથી બેઠા, રામ નથી બેઠા, કંસના હૃદયમાં કૃષ્ણ નથી બેઠા, હિરણ્યકશિપુના હૃદયમાં ભગવાન નરસિંહદેવ નથી બેઠા? બેઠા છે ને. તો હવે ત્યાં હૃદયમાં બેઠા બેઠા રામચંદ્રજી રાવણના હૃદયની એકાદી નસ દબાવી દઈએ તો રાવણને ત્યાં હુમલો આવી જાય બાથરૂમમાં. એને આ યુદ્ધ કરવાની જરૂર જ નથી. રામચંદ્રજી રાવણનું યુદ્ધ કરવાની જરૂર નથી. ભગવાન શું કામ રામચંદ્રજી આવ્યા? રામચંદ્રજી એટલા માટે આવ્યા કે સબરીજીના ગુરુ મહારાજ મતંગ ઋષિએ એમને વરદાન આપ્યું હતું કે રાહ જોજો, ભગવાન સ્વયં પ્રગટ થશે અને તમને સ્પેશિયલ મળવા આવશે. સબરીજી સાથેના બીજા બધા ઋષિઓ હતા. સબરીજી ખૂબ જ્ઞાની હતા. એમની સાથેના રહેલા ઋષિઓ બધા સ્વધામ જતા રહ્યા હતા, ઉચ્ચ લોકમાં જતા રહ્યા હતા. સબરીજી એકલા જંગલમાં રાહ જોતા હતા. એક દિવસ મારા રામ આવશે. રામચંદ્રજી એટલા માટે પ્રગટ થાય, રામચંદ્રજી હનુમાનજી માટે પ્રગટ થાય, સબરીજી માટે, અહલ્યાબાઈનો ઉદ્ધાર કરવા માટે રામચંદ્રજી આવે. કૃષ્ણચંદ્રજી દેવકીજી માટે આવ્યા, વસુદેવજી માટે આવ્યા. કૃષ્ણચંદ્રજી એટલા માટે અવતરિત થયા કે રામ અવતારની અંદર ભગવાન જ્યારે જંગલમાં ગયા રામચંદ્રજી, અને રામચંદ્રજીનું સ્વરૂપ જોઈને ત્યાં બધા ઋષિ મુનિઓ જે પુરુષ શરીરમાં હતા છતાં પણ એવું થયું કે આજે અમને બહુ અફસોસ થાય છે, કાશ અમે જો સ્ત્રી હોત ને તમે રામચંદ્રજીને પતિ તરીકે આજે વર્ણ કરી લે, હું એની પત્ની બની જાય. ખૂબ જ પ્રેમ કરે તમે રામચંદ્રજીને, એ અમને ખૂબ પ્રેમ કરે. બરાબર. આવી મનમાં ઈચ્છા પ્રગટ કરે છે, જેને માધુર્ય ભાવ કહેવાય. ભક્તિના 5 રસમાં સર્વોત્તમ રસ છે માધુર્ય રસ છે. આ માધુર્ય રસમાં એ ઋષિ મુનિઓ ડૂબે અને ત્યારે ઋષિમુનિ મનની ઈચ્છાઓ રામચંદ્રજી જાણે, અને રામચંદ્રજી જયારે ઋષિમુનિ વરદાન આપે છે કે આ સમયે હું મર્યાદા પુરુષોત્તમ છું અને મારી એક જ પત્ની છે જેનું નામ છે જાનકી સીતા. બરાબર. આ વખતે તો હું મર્યાદા પુરુષોત્તમ તરીકે છું, પણ હા હું કૃષ્ણચંદ્ર તરીકે દ્વાપર યુગમાં આવીશ ને તમને બધાને સ્વીકારી લઈશ. ઘણા બધા એમ કે ને કે કૃષ્ણજીને 16,108 રાણીઓ હતી, પણ એ 16,000 રાણીઓ હતી કોણ? એના માટે એકવાર રામાયણ ખોલીને વાંચો તો ખબર પડે કે 16,000 જે કન્યાઓ હતી એ બીજું કોઈ નહીં, એ ત્રેતા યુગના બધા મહાન ઋષિઓ હતા. અનંત સમયથી તપશ્ચર્યા કરતા હતા. એ તપશ્ચર્યાનું ફળ દ્વાપર યુગના અંતે એને પ્રાપ્ત થાય છે અને કૃષ્ણચંદ્રજીને પતિ તરીકેનું વર્ણન કરવામાં આવે છે. ભાઈ એ બધી ગોપીઓ કોઈ સામાન્ય સ્ત્રીઓ નહોતી, બધા ઋષિ મુનિઓ હતા. બરાબર. તો કૃષ્ણચંદ્રજી એ બધા માટે પ્રગટ થાય છે, નહીં કે કંસને મારવા માટે. નરસિંહદેવ પ્રહલાદ મહારાજ માટે પ્રગટ થાય, નહીં કે હિરણ્યકશિપુ માટે. યાદ રાખજો. બરાબર. દુષ્ટોનો નાશ કરવા માટે ભગવાનને પ્રગટ થવાની જરૂર નથી. બરાબર. કારણ કે આપણે આવતીકાલે જોઈશું કે સૃષ્ટિનું સર્જન કેમ થાય છે. તમને ખબર પડી જશે. મહાવિષ્ણુના રોમકૂપોમાંથી અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય, રોમકૂપોમાંથી. બરાબર. મહાવિષ્ણુજી ફૂંક મારે ને અનંત બ્રહ્માંડોનો નાશ થઈ જાય, અને એ જ બ્રહ્માંડમાં રાવણ અને હિરણ્યકશિપુ હોય. એને મારવા માટે ભગવાનને જન્મ ના લેવો પડે. જન્મ એટલા માટે લે છે કે એના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, એના ભક્તોને પ્રેમ આપવા માટે. શું ફાયદો આ બધું જાણીને? ભગવાનનો જન્મ થતો નથી ને આ બધો જાણવાનો ફાયદો શું? કે ભગવાનનો કોઈ જન્મ નથી, ભગવાન અજન્મા છે, ભગવાનના કર્મ દિવ્ય છે. શું ફાયદો છે? ત્યારે ભગવાન આગળ કહે છે, જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યોવેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. મારો કોઈ જન્મ નથી. કૃષ્ણ શું કહે છે? કોઈ જન્મ નથી. મારા કર્મ કેવા છે? દિવ્ય છે. ભગવાનને એના કર્મના કોઈ શ્રાપ લાગતા નથી. ઘણા બધા એમ કહે ને ગાંધારીનો શ્રાપ લાગ્યો અને યાદવોનો નાશ થઈ ગયો. એક વખત ભગવદ ગીતા બરાબર વાંચી લો. ભગવાન ભગવદ ગીતામાં કહે છે, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મનો ફળનો કોઈ શ્રાપ લાગતો નથી, મને કોઈ કર્મનું બંધન થતું નથી, કારણ કે કર્મ જે છે માયાદેવી છે, એ મારી અંડરમાં છે, હું એનો સ્વામી છું. મને કોઈ નિયમો લાગુ પડતા નથી. જજ સાહેબ જેવી રીતના ફાંસી આપી દે કોઈને, તો
તો ફાંસીના કર્મનું બંધન જજ સાહેબને લાગતું નથી. બીજી ન્યાયપાલિકા એ જજ સાહેબને સજા નથી સંભળાવતી, તમે કોઈકને ફાંસી આપી અમે તમને સજા આપીએ, નહીં, એના ઉપર કોઈ નથી. બરાબર. તો ભગવાન કે છે ભગવાનનો જન્મ કેવું છે? દિવ્ય. હમણાં આપણે જોયું એમ આપણા જેવો જન્મ નથી. સંભવામી આત્મમાયા, ભગવાન પોતાની રીતે પ્રગટ થાય. આપણે થઈ શકીએ? હવે આપણે જો આપણે એવી રીતના પ્રગટ થતા હોય તો આપણે ક્યાં પ્રગટ થાય? ધીરુભાઈ અંબાણી ને જ પ્રગટ થવાનું હોય ને, પણ અહીંયા ખોટા હેરાન થવા આવ્યા. અહીંયા રોજના ફાફા ખાવાના વાંધા છે, રોજ નોકરીએ જવું, જોબમાં જવું, તો પછી આપણે તો બિલ ગેટ્સ ની આ પ્રગટ થાય, માર્ક ઝુકરબર્ગ ની આ પ્રગટ થાય ને, એમેઝોન ના માલિક ને ત્યાં ઉપાધિ જ નહીં પૈસા કમાવાની. પણ આપણે એવી રીતના પ્રગટ થઈ શકતા નથી. ભગવાન થઈ શકે છે. સંભવામી, હું પ્રગટ થાઉં છું આત્મમાયા, મારી શક્તિ દ્વારા હું ઈચ્છું ત્યાં પ્રગટ થાઉં છું. ભગવાનના જેટલા પણ અવતાર છે, ઇવન ભગવાનનો જે અવતાર હવે થવાનો છે કલ્કી અવતાર, એના વિશે અત્યારથી શાસ્ત્રમાં લખેલું છે. ક્યાં, કેવી રીતે, કયા કુળમાં, કઈ જગ્યાએ ભગવાન બુદ્ધ તરીકે પ્રગટ થયા હતા. બરાબર. એની પહેલા શાસ્ત્રમાં વર્ણન હતું, કારણ કે બુદ્ધ તરીકે પ્રગટ થયાને જનરલી 2500 વર્ષ થયા છે. બરાબર. અને ચૈતન્ય મહાપ્રભુ તરીકે પ્રગટ થયા 500 વર્ષ થયા. એ બધા જ અવતારોનું વર્ણન છે ભાગવતમની અંદર. બરાબર. આ જો જાણી લઈએ, જન્મ દિવ્ય છે. અને બીજું, ભગવાનના કર્મ દિવ્ય છે. ભગવાનના કર્મ આપણા જેવા નથી. ભગવાન 7 વર્ષના હોય ટટલી આંગળી ઉપર ગિરી ગોવર્ધન મહારાજને ધારણ કરે 7 દિવસ ને 7 રાત. આપણે પાણીનો ગ્લાસ છે ને એ 70 મિનિટ ઊંચો નથી રાખી શકતા. આ રીતના આપણાથી ના થાય. બરાબર. ભગવાનના જન્મ અને કર્મ દિવ્ય છે. આ તો ભગવાન આ જન્મ લે ને મનુષ્ય સ્વરૂપે તો કેટલા મૂર્ખાઓ ઓળખી ના શકે. એવું લાગે કે ના ના, કૃષ્ણ આપણે જે માણસ છે. ઓલા જેલની અંદર જયારે પીએમ વિઝિટ કરવા જાય ને, પ્રાઇમ મિનિસ્ટર જેલમાં, બરાબર, તો ન્યાના જે કેદીઓ હોય ને એ ઓળખતા ન હોય એટલે શું કે, હા જો આ 420 લાગે છે, આ જેલમાં આવી ગયા, આપણે જેલમાં, આને કઈક કાવા દાવા કર્યા લાગે, જો આને સજા પડી, આ જેલમાં આવ્યા. એટલે ઘણા બધા એમ કે કૃષ્ણ આવ્યા, જો એને જન્મ થયો, એનું મૃત્યુ થઈ ગયું, એ બહુ હેરાન થયા, બહુ દુઃખી થયા. બરાબર. શાસ્ત્ર વાંચતા નથી એટલા માટે. પીએમ જેલમાં શું કામ જાય? પીએમ જેલની વિધિ એટલા માટે કરે કે ત્યાં જઈને જેલરને પૂછે કે કોઈ સુધરે એમ છે? જો કોઈ સુધરે એમ હોય તો કેટલી સજા છે? હા સુધરે એમ છે, 3 વર્ષની છે, કઈ વાંધો નહીં. અત્યારે કેવા ચાલ ચલન સારા, તો કે હા 3 વર્ષની જગ્યાએ 1 વર્ષ પછી છોડી દઉં. સેમ કૃષ્ણચંદ્રજી, રામચંદ્રજી, ભગવાન અલગ અલગ અવતાર લઈને પૃથ્વી ઉપર આવે અને માયાદેવીને પૂછે. શું પૂછે માયાદેવીને? કોઈ સુધરે એમ છે? ત્યારે માયાદેવી છે રિપોર્ટ આપે કે હા 108 જણા છે, લેવલ 1 નો ક્લાસ કરે છે, એમાંથી ઘણા બધા માળા કરે છે, જપ કરે છે, મંગલા આરતી કરે છે, સુધરે એમ છે. એ રિપોર્ટ આપે ત્યારે ભગવાન એમ કે કેટલા જન્મ બાકી છે? તો માયાદેવ એમ કે હજી તો આ બધાના અનંત જન્મ બાકી છે, આ બધાના પાપ કર્મનો તો ઢગલો કરીને બેઠા છે આ બધા. તો શું કરવાનું? ત્યારે ભગવાન કે કઈ વાંધો નહીં, આવતા જન્મમાં મારી પાસે મોકલી દો ધામમાં. કા? તો કે આ બધા ભલે પાપ કર્મ કરતા હોય પણ એ મારો જન્મ અને મારો કર્મ દિવ્ય છે જાણવાની કોશિશ કરે છે. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વત. આ જાણવાનો ફાયદો છે. ભાગવતમ ભગવદ ગીતા વાંચીએ અને જો ભગવાનની ભક્તિમાં લીન થઈ જાય, બીજી વખત આ પૃથ્વી ઉપર જન્મ લેવો પડતો નથી. બરાબર. આપણા અને ભગવાન વચ્ચે તફાવત છે. ભગવાનનું સ્વરૂપ કાયમી છે, આપણું કામ ચલાવ છે. આપણે ધીમે ધીમે ઘરડા થાય. હમણાં મેં વાત કરી એમ રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજી કોઈ દિવસ ઘડા નથી થયા, કોઈ જન્મ નથી, કોઈ મૃત્યુ નથી. એનું શરીર આધ્યાત્મિક છે, આપણું ભૌતિક પંચમહાભૂતથી બનેલું છે. તેમના શરીરના આત્મામાં કોઈ તફાવત નથી. ભગવાન 13મા અધ્યાયમાં કહે છે, હું જ પરમાત્મા છું, હું જ અંદર બેઠો બેઠો ઉપદ્રષ્ટા અનુમંતા છું. બરાબર. હું કામ કરું છું એ રીતના હું જ છું પરમાત્મા. મારા અને પરમાત્મામાં કોઈ તફાવત નથી. આપણું શરીર આપણી આત્માથી જુદું છે. આત્મા બહાર નીકળી જાય, શરીર આઈને પડ્યું રહે આપણું. બરાબર. તફાવત છે. ભગવાનનું મૃત્યુ એવી રીતના નથી થયું, ક્યારેય નથી થયું. બરાબર. શાસ્ત્રો ઉપાડીને જોઈ લો. રામચંદ્રજીનું મૃત્યુ કેવી રીતના થયું છે? અગ્નિ સંસ્કાર થયા છે. બરાબર. રામચંદ્રજીની ડેડ બોડી કોઈ જોઈ છે? વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ નથી. રામચંદ્રજી સદેહ સરયુ નદીમાં પ્રવેશ કરી ગયા છે અને ત્યાંથી તરત જ એમના વિમાનો આવ્યા અને ત્યાંથી એ ફરીથી ધામમાં જતા રહ્યા છે. ભગવાન એ રીતના જાય અને આવે છે, આપણા જેવું નથી હોતું. કૃષ્ણ માયાના નિયંત્રક છે, આપણે માયાની અંડરમાં છીએ. બરાબર. જાણવાથી શું ફાયદો થાય? કોઈ આવું તમે તો કહો છો જન્મ કર્મ ચમે દિવ્યમ જાણી લઈએ તો ધામમાં આવીએ. કોઈ આવા તમારી પાસે ઉદાહરણ છે? કોઈ આવ્યું છે કે ખાલી વાતો કરો છો ભગવાન તમે? ત્યારે અર્જુન પ્રશ્ન મનમાં પૂછી લે, ભગવાન ડાયરેક્ટ જવાબ આપે. ભગવાન કહે છે કે યસ અર્જુન, બહુ જ્ઞાન તપસા પૂતા મદ ભાવ માંગતા. હે અર્જુન, આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થાય જો આપણે
આસક્તિ મારું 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 મારું, ક્રોધ આપણો મોટો દુશ્મન છે, ભય આમાંથી જો મુક્ત થાય અને મારામાં કોઈ સંપૂર્ણપણે લીન થઈ જાય, મનમયા મામુ પાશ્રિતા, ભગવાન કૃષ્ણના ચરણ કમળમાં કોઈ પોતાનું ધ્યાન કરે, જપ ભક્તિ કરે તો, અને એનું શરણ કોઈ લે, ભૂતકાળમાં આવી રીતના અનેક મનુષ્યો આ રીતના પવિત્ર થયા છે ને બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. નરસિંહ મહેતા ગયા છે ને ધામમાં, ભગવાન સ્વયં પ્રગટ થયા કે નહીં? મીરાબાઈ નું ડેડ બોડી કોઈ જોઈ છે? મીરાબાઈ, ભગવાનની ડેડ બોડી તો કોઈ ના જોઈ હોય, પણ તમે મીરાબાઈ નું ક્યાંય અગ્નિ સંસ્કાર થયો હોય તો ક્યાંય ઉલ્લેખ, શાસ્ત્રનો રેફરન્સ ક્યાંયથી મળે મને કહેજો. ક્યાંય નહીં મળે. જેવી રીતના ભગવાન ગયા ને એવી જ રીતના મીરાબાઈ સદેહે બરાબર એમના શ્રી વિગ્રહની અંદર પ્રવેશ કરી ગયા હતા. મીરાબાઈ પોતે પણ આજ સુધી કોઈ મીરાબાઈની ડેડ બોડી નથી જોઈ. બરાબર, કારણ કે ભગવાનના ભક્તો બરાબર એ પણ જયારે ભગવાનની ભક્તિ કરે તો એને સતચિત આનંદ સ્વરૂપ પ્રાપ્ત થઈ જાય છે. આપણા જેવું ભૌતિક શરીર પછી રહેતું નથી. તો આવી રીતના કેટલાય બધા ભગવાનના ધામમાં ગયા છે. બરાબર, હવે જો આટલું સમજાવ્યા છતાંય જો કોઈ કૃષ્ણની ભક્તિ ના કરે અને બીજી કોઈ ભક્તિ કરે અથવા તો ભગવદ ગીતામાં શ્રદ્ધા ના ધરાવે તો એનું શું થાય? ત્યારે ભગવાન એમ કે છે કે યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવં ભજામ્યહમ મમ વર્તમાન વર્તન્તે મનુષ્ય પાર્થ સર્વસ્વ. હે અર્જુન, જે લોકો જેવી રીતે મને શરણાગત થાય હું એ પ્રમાણે એને ફળ આપું. તમે મને કૃષ્ણ તરીકે, ભગવાન તરીકે સ્વીકારો છો, મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે સ્વીકારો છો, કારણ કે ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે એવું 15મા અધ્યાયમાં આવશે. બ્રહ્મ વૈવર્ત પુરાણની અંદર દેવોના દેવ મહાદેવ પણ કહ્યું, કૃષ્ણ કૃષ્ણ જગન્નાથ ત્વામ પુરુષોત્તમ, તમે જ પુરુષોત્તમ છો, તમે પૂર્ણ પુરુષોત્તમ છો, તમે પરમ નિયંતા છો. શ્રીમદ ભાગવતમ સ્કંદ 4માં પણ રુદ્ર ગીતની અંદર શિવજી કહે છે. બ્રહ્માજી પણ શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદમાં 14મા અધ્યાયમાં બ્રહ્માજી કહે છે કે તમે જ પૂર્ણ પુરુષોત્તમ છો. આ બધા કહે છે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે, ભગવાન કૃષ્ણ છે. વેદવ્યાસજી પણ જયારે ભગવાન કૃષ્ણ દ્વારા બોલાયેલા શ્લોકો આવે ત્યારે લખે છે શ્રી ભગવાન ઉવાચ. બરાબર, તો ભગવાન કૃષ્ણ છે. હવે જો તમે આ રીતના ભગવાનને ભગવાન તરીકે સ્વીકારો છો, સ્વામી તરીકે સ્વીકારો, તમને દાસ તરીકે સ્વીકારે છે, તમે પ્રેમી તરીકે સ્વીકારો, તમને ભગવાન પ્રેયસી તરીકે સ્વીકારે, તમે કૃષ્ણને નાના બાળક તરીકે સ્વીકારો, કૃષ્ણ તમને માતા પિતા તરીકે સ્વીકાર કરે છે. વલ્ભાચાર્યજીએ પુષ્ટિ માર્ગીય સંપ્રદાયમાં બધાને બાળ ગોપાલની સેવા આપી. બરાબર, નાના એવા ઠાકોરજી બધાને આપ્યા. તો બધા કેવા સેવા કરતા હોય? સવારે ઉઠે, કાનાને ઉઠાડે, દૂધ પીવડાવે, માખણ ખવડાવે, રમકડા આપે ને. તો સ્વયં કૃષ્ણચંદ્રજી માતા પિતા તરીકે એમને સ્વીકારે છે. શાસ્ત્રમાં ઉલ્લેખ છે. બરાબર, યે યથા મામ પ્રપદ્યન્તે. તમે કૃષ્ણ નથી માનતા, શ્રદ્ધા નથી, ભગવાન કે કાંઈ વાંધો નહીં. કોનામાં શ્રદ્ધા છે? નથી મારામાં શ્રદ્ધા. નાસ્તિક છો? ભગવાન કે કાંઈ વાંધો, તથાસ્તુ. નાસ્તિક થવું છે? એવું એસોસિએશન, એવા મિત્રો, એવો સંઘ, એવો સંપ્રદાય, એવો સમાજ, એવો ધર્મ તમને આપું ને, તમે ક્યારે મારી પાસે ના આવી શકો. કારણ કે ભગવાન આપણી ઈચ્છામાં ક્યારે દખલગીરી કરતા નથી. આપણી એક આંશિક સ્વતંત્રતા આપણને આપેલી છે. ધીમે ધીમે આગળ આવશો ત્યારે તમને સમજાશે કે શું કામ અહીંયા જન્મ થયો, શું કામ કૃષ્ણ દખલગીરી નથી કરતા, બધું ખ્યાલ આવશે આપણને. ભગવાન આપણી પોતાની સ્વતંત્રતામાં દખલગીરી નથી કરતા. તમે ઈચ્છા કરો કે મારે કૃષ્ણની ભક્તિ કરવી છે તો કૃષ્ણ અંદરથી ગાઈડ કરે. તમે ઈચ્છા કરો કે ના, મને શ્રદ્ધા નથી તમારા કૃષ્ણમાં, હું નાસ્તિક છું, ભગવાન કે તથાસ્તુ, બેટા તને જે ઠીક પડે એમ કર, કાંઈ વાંધો નહીં. બરાબર, યે યથા મામ પ્રપદ્યન્તે. કોઈ મિત્ર માને, પુત્ર માને, પ્રેમી માને, જેવી તમારી પ્રેમની ઘનિષ્ઠતા. નરસિંહ મહેતા છે એ દ્વારકાધીશને સ્વામી માનતા હતા. બરાબર, તો એ દ્વારકાધીશ સ્વયં સ્વામી હોવા છતાં એ નરસિંહ મહેતાના દાસ બનીને આવી જતા હતા. એમના પિતાજીનું શ્રાદ્ધ કરે, એમની દીકરી કુંવરબાઈનું મામેરું કરે, આવતા હતા ને. બરાબર, કેવો પ્રેમ ભગવાન પ્રત્યેનો, ભગવાન પ્રગટ થાય છે વારંવાર. બરાબર, પણ આના માટે પેલું પગથિયું એક ક્લિયર હોવું જોઈએ. પેલું પગથિયું છે શ્રદ્ધા. તમારે બધાને તો થોડી શ્રદ્ધા હતી એટલે તમે બધા આ ક્લાસમાં જોઈન થયા, આવ્યા. બરાબર, શ્રદ્ધા હોય તો સાધુ સંઘ થાય. આપણે બધા મળીએ, શું કરીએ? સાધુ સંઘ, ભક્તો ભેગા થઈ, ભગવાન કૃષ્ણની લીલાઓ ચર્ચા, તો ભજન ક્રિયા થાય. આપણે શું કરીએ છીએ? આને ભજન ક્રિયા કહેવાય. ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલાઓ, ભજન ક્રિયા થાય. અને એ કરવાથી અનર્થોની નિવૃત્તિ થશે. અનર્થો કયા કયા? કામ, ક્રોધ, લોભ, મોહ, આ બધું નીકળશે. અને પછી નિષ્ઠા આવશે કે નાના ક્લાસ તો જોઈન કરવા છે, ગમે તે થાય. અહીંયા કેટલાય બધા એવા વિરલાઓ છે જે 20-20 બેચથી છે. શું કામ? કારણ કે નિષ્ઠાના સ્ટેજ સુધી પહોંચી ગયા છે. ગમે તે થાય, લેવલ 1, લેવલ 2 કરવા છે, ભાગવતમ સાંભળવું છે. રોજ એક દિવસ એવો ન જાય ભાગવતમ વગરનું. નિષ્ઠા. અને એમ કરતા કરતા રુચિ આવે, ટેસ્ટ આવે. પછી સિરિયલમાં મજા નહીં આવે, ન્યૂઝ જોવામાં મજા નહીં આવે, ક્રિકેટ જોવામાં નહીં મજા આવે, ભાગવતમ વાંચવામાં એટલો રસ પડશે. રુચિ આવશે, રુચિ આવશે તો આસક્તિ થઈ જશે.
જોડાણ થઈ જશે ને પછી તમને ભાવ અને પછી ભગવાન કૃષ્ણની પ્રેમ ભક્તિમાં પરોવાઈ દે. પછી તમે ઘરની બહાર નીકળશો ને પેલા તમને તમારા ગોપાલ ઘરમાં બેઠેલા યાદ આવશે કે 3 દિવસ અમે તો ફરવા જઈએ, અમારા ગોપાલ શું જમશે ઘરે એકલા એકલા, તરત યાદ આવશે. તમે એની વ્યવસ્થા કરીને જશો. બરાબર. ધીમે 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 આપણે સ્ટેજ ઉપર પહોંચીએ છીએ અને આવા અઢળક ઉદાહરણ છે. બરાબર. સેમ બરાબર પ્રહલાદ મહારાજે શ્રીમદ ભાગવતમ સ્કંદ 7માં કીધું છે કે ભક્તિના 9 સ્ટેપ છે. બરાબર. 9 અલગ અલગ પદ્ધતિઓ છે. શ્રવણમ કીર્તનમ, બરાબર, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદન. પેલું પદ છે શ્રવણ છે, સાંભળવું. કાન દ્વારા સાંભળીએ. કાન દ્વારા કળિયુગમાં ભગવાન પ્રવેશ કરે છે હૃદયની અંદર. સાંભળવું જોઈએ શાંતિપૂર્વક. પરીક્ષિત મહારાજે સાંભળ્યું છે. મીરાબાઈએ કીર્તન કર્યા છે. હરિદાસ ઠાકુરે ચિંતન કર્યું, સ્મરણ કર્યું. બરાબર. માતા લક્ષ્મીજીએ પાદ સેવનમ કર્યું. બરાબર. અર્ચનની સેવા પૃથુ મહારાજે કરી. વંદનમની સેવા ધ્રુવ મહારાજે કરી. દાસ્યમાં હનુમાનજી મહારાજ કેમ ભૂલાય આપણને? પરમ ભગવાનના સેવક હનુમાનજી મહારાજ, રામચંદ્રજીના સેવક. બરાબર. સખ્યમ તરીકે બરાબર અર્જુનજી. અને આત્મનિવેદન બધું આપી દીધું સર્વસ્વ. ભગવાન માથે પગ મૂકી દો. બલી મહારાજ આત્મનિવેદન. આ બધી પદ્ધતિ છે. કોઈ 1-2 પદ્ધતિ લઈએ, 9 પદ્ધતિ લઈ અને આગળ વધી શકાય છે. બરાબર. હવે આ જે શ્લોક છે, આ શ્લોક થી તમને બધાને ઘણું બધું ક્લિયર થશે. જે આપણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, છૂત, અછૂત અને જાતિ ભેદભાવ આપણે બધા જે કરીને બેઠા છે, ખરેખર શાસ્ત્રમાં એનો કોઈ ઉલ્લેખ છે કે નહીં? તો અહીંયા ભગવાન બહુ ક્લિયરલી કહે છે ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ સહ. 4 પ્રકારના વર્ણ મેં આપ્યા છે ભગવાન. શું વાત કરો ભગવાન, તમે જાતિવાદ આપ્યો છે? નહીં. ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ સહ, જન્મ કર્મ નહીં. બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ નહીં, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય નહીં. ગુણ છે બ્રાહ્મણના તો બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ. ગુણ ક્યાં મળશે? 18મા અધ્યાયમાં. સમોદમસ તપસ્સોચમ શાંતિ માર્જવ એવચ જ્ઞાન વે જ્ઞાન વિજ્ઞાનમ આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવજા. બ્રાહ્મણના ગુણ છે આ બધા. જો બ્રાહ્મણમાં આ ગુણ હોય તો એને બ્રાહ્મણ કહેવાય. જો બ્રાહ્મણમાં એ ગુણ ના હોય તો એ બ્રાહ્મણ નથી, એને દ્વિજ બંધુ કહી શકાય. શાસ્ત્રમાં ઉલ્લેખ છે. પણ આપણે તો કાસ્ટ બનાવી દીધી. આપણે બ્રાહ્મણ તો કે અમે ઊંચા, બરાબર, ક્ષત્રિય બરાબર તો કે અમે ક્ષત્રિય, રાજપૂત, શુદ્ર તો કે નીચી જાતિ, એને ઘરમાં એન્ટ્રી ના અપાય. બરાબર. કારણ કે આપણે બોલીવુડમાં મૂવી વાળાને આપણે બધા આવું જ શીખડાયું છે. ટીવી વાળા હવે બરાબર. કોઈ પંડિતજી હોય નદીમાં ગંગાજીમાં સ્નાન કરીને આવે અને કોઈ શેરી વાળો જે વાળવા વાળો હોય એને જોય તો કે રામ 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 રામ, મારે પાછું સ્નાન કરવા જવું પડશે. ક્યાં લખ્યું છે? કયા શાસ્ત્રમાં એવું લખ્યું છે? બરાબર. એવું છે જ નહીં. કોઈ પણ શાસ્ત્રમાં જાતિવાદને બરાબર પ્રોત્સાહન નથી આપેલું. મનુ સંહિતામાં પણ નહીં. પણ આપણે શાસ્ત્ર બરાબર વાંચ્યું નહીં. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એ ક્વોલિટી છે. તમારા બાળકને કઈ પ્રકારનું એજ્યુકેશન આપવું એના ઉપર આ બેઝ છે. બ્રાહ્મણ એટલે જેમાં સતોગુણી ક્વોલિટી હોય, ક્ષત્રિય એટલે જેમાં રજોગુણ હોય, પેશન હોય, વૈશ્ય એટલે જે પ્રોફિટ, જે બિઝનેસમેન બનવાની જે કોશિશ, બરાબર, જેના ગુણો હોય બિઝનેસમેનના, એ વૈશ્ય બને. ને શૂદ્ર એટલે બીજાની સેવા કરે. બરાબર. એમ્પ્લોયી કહેવાય એને શૂદ્ર કહેવાય. હવે તમને હું કહી દઉં કે જેટલા જોબ કરો છો ને આપણે બધા, સેલરી ગવર્મેન્ટ જોબ કરતા હોય કે ગમે તે પ્રાઇવેટ જોબ કરતા હોય, બરાબર, ઇવન ગૂગલના સીઈઓ હોય ને તો પણ એ શૂદ્રમાં જ આવે, ભલે એની જાત બ્રાહ્મણ હોય. આ ભગવદ્ ગીતા કહે છે. તમે જ્યારે બીજાની અંડરમાં નોકરી કરો છો, જોબ કરો છો, મતલબ તમે શૂદ્ર છો. બ્રાહ્મણ તમે ત્યારે કહેવાય જ્યારે તમે વેદો, ઉપનિષદો, બરાબર, ભગવદ્ ગીતાનું જ્ઞાન બીજાને આપો છો કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર, અને તમારામાં બ્રાહ્મણની ક્વોલિટી હોય તો બ્રાહ્મણ. ક્ષત્રિય એને કહેવાય ક્ષત્રિય હોય પ્રજારક્ષણમ શસ્ત્ર પ્રાણી પ્રદંડનમ. બરાબર. જ્યારે જ્યારે અધર્મ લાગે ક્ષત્રિય તલવાર કાઢીને ઉભો રહી જાય અને ક્ષત્રિય કહેવાય. મહારાણા પ્રતાપ, બરાબર, શિવાજી મહારાજ એ ક્ષત્રિય છે. આજકાલ તો ખાલી બ્લેક કલરની થાર લઈને પાછળ ક્ષત્રિય લખાવેલું હોય. બાકી અધર્મ થાય તો કોઈ દરવાજો ખુલતો નથી થારનો કે સ્કોર્પિયોનો આજ સુધી. બરાબર. તો એ નથી, શાસ્ત્રમાં એ નથી લખ્યું. જન્મ મુજબ નથી. બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ નહીં, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય નહીં. ક્ષત્રિયનો દીકરો બ્રાહ્મણ બની શકે જો વેદો, ઉપનિષદો, પુરાણો વાંચે તો, અને બ્રાહ્મણનો દીકરો શૂદ્ર બની શકે જો એનામાં શૂદ્રની ક્વોલિટી હોય તો. અને શૂદ્રનો દીકરો બ્રાહ્મણ બની શકે. વાલિયો લૂંટારો હતો, કયા કેટેગરીમાં આવતો હતો? બરાબર. એ આગળ ભગવાનનું નામ લઈ મરા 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 રામ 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 કરતા વાલ્મીકી બની ગયા, બ્રાહ્મણ બની ગયા. બરાબર. શાસ્ત્ર બરાબર વાંચીએ તો ખબર પડે ને. એટલે ભગવાન એ કહે છે, હમણાં આપણે શ્લોક લીધો, ઘણા બધા એમ કે ભગવાનને શ્રાપ લાગે છે.
બરાબર. ભગવાનને શ્રાપ લાગ્યો, રામ બિચારા બહુ હેરાન થયા, કૃષ્ણના બિચારાનો જેલમાં જન્મ થયો, બરાબર, વ્રજ છોડવું પડ્યું, ત્યારે આ શ્લોક વાંચવો પડે. ન મામ કર્માણી લિંપંતી ન મે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મ પ્રભાવિત કરી શકતું નથી, કોઈ કર્મના ફળ મને બંધન કરતા નથી, મને કોઈ પાપ લાગે નહીં, મને કોઈ પુણ્ય લાગે નહીં. આવું કોઈ જો જાણી જાય ને તો એ વ્યક્તિને પણ કર્મનું બંધન થતું નથી. જાણવું જોઈએ ભગવાનને કોઈ કર્મ બંધન નથી. બરાબર. ભગવાન આગળ કહે છે કર્મની આટી કુટીને સમજવી બહુ મુશ્કેલ છે. તમે ક્યારેય નહીં સમજી શકો કે આ મનુષ્ય જન્મમાં તમે ડોક્ટર હોય, એન્જિનિયર હોય, સારી ઊંચી નીચી પોસ્ટ ઉપર હોય, કયા પૂર્વ જન્મના કર્મના કારણે કોઈ દિવસ ખબર નહીં પડે. કારણ કે આટી કુટી સમજવી મુશ્કેલ છે, નહીં સમજી શકો. માટે મનુષ્ય એ જાણવાનું છે કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે, એ આપણે ગઈકાલે ભણ્યા. એ જાણીને આપણે આ મનુષ્ય જીવન સુધારી અને ધામમાં જવાનું છે. આપણે આપણનો આગળનો જન્મ છે ક્યાં થશે એ ડિસાઈડ કરી શકીએ છીએ. આ જન્મ બરાબર કયા કર્મના કારણે મળ્યો છે એ ડિસાઈડ નથી કરી શકતા. ત્યારે ભગવાન કહે છે, ભગવાન સ્વયં આવે ને તો એ પણ શાસ્ત્રોને ફોલો કરે છે. ઘણા બધા એમ કે ક્યાં કીધું છે ગુરુ મહારાજના શરણે જવું, દીક્ષા લેવી, અમે સીધા ભગવાનને માનશું, વચ્ચેટિયા કોઈ ના જોઈએ અમારે. ત્યારે ભગવાન કહે છે 4:34 તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાની તત્વદર્શન. સદગુરુના શરણે જા, દીક્ષા લે, બરાબર, સત્ય જાણવાનો પ્રયત્ન કર, વિનમ્ર થઈને એને પ્રશ્ન પૂછ, ગુરુની સેવા કર. ગુરુની સેવા કરવાનું ભગવાને સ્વયં કીધું છે, ગુરુની સેવા કર, સેવયા, બરાબર. ત્યારે તને ઉપદેશ કરશે, ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ, તે તને જ્ઞાન આપશે. શું કામ? એને ઓલરેડી જ્ઞાનીને તત્વદર્શનનું જ્ઞાન કર્યું છે. ગુરુના શરણે જાવું, દીક્ષા લેવી, ભગવાને સ્વયં કહ્યું. તો ગુરુ કોણ હોવા જોઈએ એ પેલા બીજા શ્લોકમાં કહી દીધું. પરંપરામાં આવતા હોય, વૈષ્ણવ હોય એ ગુરુ બની શકે. આપણને એમ થાય હું તો બહુ મોટો પાપી છું, હું કઈ રીતના વૈષ્ણવ બનું, કઈ રીતના હું દીક્ષા લઉં, કઈ રીતના ગુરુ મહારાજના શરણે જાઉં, કઈ રીતના હું ભક્ત બનું. ત્યારે ભગવાન એમ કહે છે જો તને બધા પાપીઓમાં સૌથી મોટો પાપી ગણવામાં આવે ને, પાપી નંબર 1 ગણવામાં આવે ને આ જગતમાં, તો પણ તું ચિંતા ના કરતો, તું આ દિવ્ય જ્ઞાન રૂપી નૌકા ઉપર સ્થિત થઈ જાય. કઈ દિવ્ય જ્ઞાન રૂપી નૌકા? શ્રીમદ ભગવદ ગીતા. આ ભગવદ ગીતા નામની જે નૌકા છે, બરાબર, એમાં તમારા મનને બેસાડી દો, એમાં તમારી બુદ્ધિને બેસાડી દો, બરાબર, અને પછી મનને એમાં રમવા દો ભગવદ ગીતા ભાગવતમની અંદર, બરાબર. તો ભગવાન કહે છે દુઃખોના સાગરના પાર કરી દઈશ. ભલે ને તું પાપી નંબર 1 હોય, દુષ્ટ નંબર 1 હોય, ભગવાન કે મેં કેટલાનો ઉદ્ધાર કર્યો છે. ભગવાનના નામમાં એટલી શક્તિ છે કે જે આપણે પાપ કર્મ નથી કરી શકતા એટલા પાપ કર્મો બાળી શકે. મૃગારીની કથા છે શાસ્ત્રની અંદર. મૃગારી છે પશુઓને મારતો હતો, મારે ખરી પણ અધમુવા કરી નાખે, કોઈકને ગળામાં મારે ને કોઈકને મોઢામાં મારે. એક વખત નારદજી આવે છે ને જોવે છે કે આ પશુઓ બધા અધમું આવે છે. નારદજી એ રસ્તામાં જાય છે, મૃગારી સામે ઉભો છે, બરાબર. તો કે છે કે મને બહુ દયા આવે છે. કોના ઉપર દયા આવે છે? પશુઓ ઉપર. એ તો મારું કામ છે, મને એમાં બહુ આનંદ આવે છે. નારદજી કે મને તારા ઉપર દયા આવે છે મૂર્ખ. નારદજીને કે છે કેમ મારા ઉપર કેમ? તને ખબર નથી કે જે પશુઓને અત્યારે તું અધમુઓ કરે છે ને બધા પશુઓ ભેગા થઈને આવતા જન્મમાં તને અધમુઓ કરશે, બરાબર. અને પછી એના શરણે જાય છે અને કે છે તો હવે શું કરવું? તો કે તું ભગવાનનું નામ લે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કર. મૃગારી કે મારું ખાવાનું શું? ખાવાની ચિંતા ના કરે, એટલું આવશે વધી પડશે, બરાબર. તરત દીક્ષા લઈ લે છે, બરાબર. ઝૂંપડી બનાવી અને એમાં ભગવાનનું નામ જપ કરે છે. આજુબાજુમાં ગામ લોકો આવે ને કેટલું બધું ખાવાનું આપી જાય છે. એક દિવસ ફરીથી નારદજી પર્વત મુનિ એને મળવા આવે છે. દૂરથી મૃગારી જોવે છે, દોડતો જાય છે, કુદાકા મારતો, કારણ કે કીડી મકોડા પગની નીચે ના આવી જાય, બરાબર. ત્યાં જઈને નારદજીના ચરણ કમળમાં જઈને પોતાનું ઉત્તરી વસ્ત્ર કાઢીને સાફ કરે છે બધી જમીન, દંડવત પ્રણામ કરે છે. નારદજી કે આવું કેમ? તો કે હું દંડવત કરું ને મારી નીચે કીડી મકોડા આવીને દબાઈને મરી જાય તો? આ એ જ મૃગારી છે કે રોજે સેંકડો પશુઓનો વધ કરતો, આજે કીડી મકોડા મારતા પણ, બરાબર, એને દયા આવે છે, કારણ કે એને ભગવદ ગીતાનું જ્ઞાન થયું. પરંતુ જે અજ્ઞાની હોય, શ્રદ્ધાવિહીન હોય, બરાબર, એ મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં શંકા કરે છે, તેઓ ભગવદ ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે આ લોકમાં સુખ નથી, પરલોકમાં સુખ નથી. જેને ભગવદ ગીતામાં શ્રદ્ધા નથી, કારણ કે આ પ્રમાણભૂત શાસ્ત્ર છે ભગવદ ગીતા. એમાં કોઈ ડાઉટ છે ભગવદ ગીતા પ્રમાણભૂત શાસ્ત્ર છે કે નહીં? ભગવદ ગીતા, ભાગવતમ, વેદો આ પ્રમાણભૂત શાસ્ત્ર છે, કારણ કે વેદ વ્યાસજી દ્વારા રચાયેલા છે. તો આવા શાસ્ત્રોમાં જો કોઈને શંકા હોય તો એને કોઈ દિવસ ભગવાન પ્રાપ્ત થતા નથી. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયો છે, જ્ઞાન રૂપી શત્રુ, જ્ઞાન રૂપી એને કાપી નાખતું શત્રુને,
બરાબર, જ્ઞાન રૂપી શાસ્ત્ર વડે, એકચ્યુઅલી શત્રુને જ્ઞાન રૂપી શાસ્ત્ર વડે, અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉભો થાને યુદ્ધ કર. છેલ્લે ભગવાને પાછું અર્જુનને કીધું કે અર્જુન ઉભો થાને તું યુદ્ધ કર. અર્જુન ત્રીજા અધ્યાયમાં પૂછ્યું કે યુદ્ધ કરવું બરાબર કે પછી જ્ઞાન યોગમાં આગળ વધવું, તો ભગવાને ત્રીજા અધ્યાયમાં કર્મયોગ આપી દીધો. અર્જુન કે બરાબર છે કર્મ કરવાનું, પણ ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપી દીધું. બરાબર, તો હવે અર્જુન પાછા કન્ફ્યુઝ થશે, ભગવાન ત્રીજો અધ્યાય કે ચોથો અધ્યાય, કર્મયોગ કે દિવ્ય જ્ઞાન, કરવાનું શું છે? મારું કન્ફ્યુઝન તો એમનું એમ જ રહ્યું. એટલે પાંચમા અધ્યાયની શરૂઆત આવતીકાલે થશે અર્જુનજીના કન્ફ્યુઝન થી. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બધાનો, બધા શાંતિપૂર્વક મને સાંભળ્યો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.